તો તમારું બધાનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદજી ટેમ્પલ થી હું તમારું બધાનું સ્વાગત કરું છું એમના તરફથી અને તમારો બધાનો આભાર વ્યક્ત કરું છું શ્રી શ્રી રાધા ગોવિંદજી તરફથી કે તમે આજે 12મા અધ્યાય સુધી પહોંચી ગયા છો. ખૂબ આનંદની વાત છે અને મને ખૂબ આનંદ થાય છે તમારું બધાનું અભિવાદન કરતા. આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ, શ્રી કૃષ્ણજીના ચરણોમાં વંદન કરીએ, ભગવાનના શાશ્વત ભક્ત એવા અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ અને ભગવાનના શાશ્વત ભક્ત શ્રીલા પ્રભુપાદજી, જયા પતાકા સ્વામીજી મહારાજ, નામાનિષ્ઠા દાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખજી અને ઘણા બધા બીજા ટીચર્સ, બધા વોલેન્ટિયર્સ, બધા સેવકો જે ભગવાનની સેવામાં અવિરતપણે લાગેલા છે બધાને આપણે વંદન કરી મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપ સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंदा. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा एवरीवन. हरे कृष्ण प्रभु. हरे कृष्णा प्रभु जी. हरे कृष्णा प्रभु जी. हरे कृष्णा हरे कृष्णा. हरे कृष्णा. थैंक यू सो मच फॉर જોઈનિંગ. हरे कृष्णा एवरीवन. વેલકમ. દંડવત પ્રણામ તમને બધા ભક્તોને. મારા ખૂબ ખૂબ તમારો હું આભારી છું કે સવાર સવારનો સમય છે. હરે કૃષ્ણ મીનાબેન રાવલ. हरे कृष्ण. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેલકમ. સુંદર ચેપ્ટર છે હરે કૃષ્ણ અને કદાચ થોડો ટાઈમ વધારે લે એવું પણ કદાચ ચેપ્ટર છે. આપણે પ્રયત્ન કરીશું કે આપણે તમારી જે સમય મર્યાદા આપેલી છે એ સમયમાં હું પૂર્ણ કરી શકું. ઓકે, તો ચેપ્ટરનું નામ ભક્તિ યોગ, પ્યોર ડિવોશનલ સર્વિસ. કોનો ફોટો છે? હરે કૃષ્ણ. ફોટો કોનો છે? તમારી સામે સ્લાઇડ દેખાય છે ને? હરે કૃષ્ણ. રામ ભગવાન ને સીતાજી નો. યસ યસ, બરાબર છે. પંચાયત છે શ્રી રામજીની. બરાબર છે. શ્રી રામજી છે, લક્ષ્મણજી છે, સીતાજી છે, હનુમાનજી છે. વેરી ગુડ. કે અહીંયા પ્યોર ડિવોશનલ સર્વિસ ની વાત થાય તો હનુમાનજી થી વિશેષ ભક્તિ કોણ કરે? શ્રી રામની. જો હનુમાનજી સતત ભગવાન શ્રી રામના ચરણોમાં બેઠા હોય અને તરત કહેવાય કે રેડી હોય કોઈ પણ સેવા માટે. હનુમાનજી શ્રી રામજીની એટલી બધી સેવા કરે તો એક સમયે સીતાજી અને લક્ષ્મણજીને એમ થાય છે કે ભાઈ આપણને તો કઈ સેવા કરવાનો મોકો જ નથી મળતો. જે કઈ સેવા છે તરત હનુમાનજી તો પવનપુત્ર કહેવાય કે ઉડીને તરત ત્યાં જાય, ફટાફટ ભગવાનની બધી સેવાઓ કરે, બધા કામ કરે, કોઈને મોકો જ ના મળે. પછી એક વખત જાય છે લક્ષ્મણજી સીતાજી શ્રી રામ પાસે, ભાઈ ભગવાન તમે છે ને તમારી સેવાઓ ફિક્સ કરો, ટાઈમ ટેબલ બનાવો, આવું ના ચાલે, અમને સેવા કરવાનો મોકો નથી મળતો અને બધી સેવા હનુમાનજી લઈ જાય છે, તો તમે ટાઈમ ટેબલ બનાવો. ત્યારે હનુમાનજી હાજર ના હતા તો ભગવાન ટાઈમ ટેબલ બનાવે છે અને બધી સેવાઓ કહેવાય કે સીતાજી લક્ષ્મણજી એમને બધાને આપે છે. તો હવે બધા સેવા કરે. હનુમાનજી દૂર દૂર ઉભા હોય છે અને જોવે છે કે મારો વારો ક્યારે આવશે, હું તો મારા ભગવાન થી દૂર ના રહી શકું, ક્યારે વારો આવશે. પછી
શ્રીરામજીને છીક આવતી હોય છે તો હનુમાનજી તરત બાજુમાં જાય છે અને આ રીતના કરે છે, આમ કહેવાય કે આડો હાથ રાખે, રૂમાલ રાખે, બરાબર છે, અને ત્યાં બાજુમાં બેસી હરે કૃષ્ણ પ્રભુજી. છે. હરે કૃષ્ણ, વેલકમ વેલકમ. ચાલો. તો પછી હરે કૃષ્ણ. લક્ષ્મણજી કહે છે કે ભાઈ હરે કૃષ્ણ, જગદીશજી વેલકમ. તો લક્ષ્મણજી કહે છે હનુમાનજી તમારી સેવા પૂરી થઈ ગઈ, કે હવે કે છીક આવી ગઈ શ્રીરામજી, હવે કે તમે જઈ શકો છો તમારી જગ્યાએ, હવે બીજાની સેવા કરવાનો મોકો આપો. હનુમાનજી કે અત્યારે તો બરાબર છે, પણ હવે બીજી છીક એને ક્યારે આવશે એ તમે કઈ એનું ભવિષ્યવાણી કરી શકશો કે એને ફરીથી મારા શ્રીરામને ક્યારે છીક કે ઉધરસ આવશે? હું એટલે અહીંયા બેઠો છું કે એને જ્યારે આવે તો હું તરત એની હેલ્પ કરી શકું, ત્યાં હાથ રાખી શકું, રૂમાલ રાખી શકું, મોઢું સાફ કરી દઉં ભગવાનને. તો તમને ખબર છે કે ફરીથી ક્યારે એને છીક આવશે? તો તમે મને કહો કે હા આ સમય આવશે, તું અહીંથી જતો રહો અને એ સમય હું પાછો આવીશ. લક્ષ્મણજી કે એની ભવિષ્યવાણી હું કેમ કરી શકું? શ્રીરામને છીક ક્યારે આવે મને કેમ ખબર? તો આવી રીતના બરાબર ફરીથી હનુમાનજી છે એ શ્રીરામના ચરણોમાં સતત બેઠા રહે, એની સેવા કરે છે. લક્ષ્મણજી કે આને પહોંચાય નહીં, ભક્તિ કરવામાં, શ્રીરામની સેવા કરવામાં આપણે આને નહીં પહોંચી શકીએ. તો આવા આપણા પ્રિય હનુમાન છે, એટલે આપણે આજે શ્રીરામનું ભજન પહેલા લીધું, રામ કૃષ્ણ, બરાબર, રામચંદ્ર રઘુવીરા. સુંદર મજાનું ભજન છે, ખૂબ પ્રિય ભજન છે મારું. તો આપણે ભજનથી આજે ચેપ્ટરની શરૂઆત કરી, કારણ કે પ્યોર ડિવોશનલ સર્વિસ હનુમાનજીની. પહેલો શ્લોકથી ચાલુ કરીએ. અર્જુન ઉવાચ એવં સતત યુક્તામ યે ભક્ત્યાસ્ત્વામ પર્યુપાસતે યે ચાપ્ય અક્ષરમ અવ્યક્તમ તેષામ કે યોગ વિત્તમા. તો અર્જુન પૂછે છે કે જેઓ આપની ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે, જે લોકો ભક્ત છે, અથવા જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, કે જે લોકો તમને અવ્યક્ત સમજે છે અને નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી કોણ વધારે પૂર્ણ છે, અથવા આ બેમાંથી શ્રેષ્ઠ કોણ છે, અથવા આ બેમાંથી સિદ્ધ કોણ છે ભગવાન? આપણા બધાને પણ આ પ્રશ્ન થાય ને, બરાબર છે? તો એ પ્રશ્ન આપણા વતી અર્જુનજી પૂછે છે. તો તમને બધાને આ પ્રશ્ન સમજાઈ ગયો છે અર્જુનજી શું કહે છે એક્ઝેક્ટલી? કોને નથી સંભળાણો અથવા નથી સમજાતો આ પ્રશ્ન અર્જુનજીનો? કારણ કે આ જે કન્સેપ્ટ છે ને સમજવો એ ખૂબ જરૂરી છે આપણે. તો ના સમજાતા હોય ને હેન્ડ રેઝ કરે. અર્જુનજી એમ કહે છે કે ભક્તિમય સેવામાં જે લાગેલા છે એ શ્રેષ્ઠ છે કે નિરાકાર બ્રહ્મની ઉપાસના કરવા વાળા શ્રેષ્ઠ છે? આમાંથી કોણ શ્રેષ્ઠ છે ભગવાન? તો બધાને આ પ્રશ્ન સમજાઈ ગયો છે ને? હરે કૃષ્ણ. ભક્તિમય. ભક્તિમય. હા, ભગવાન જવાબ આપશે. તમને પ્રશ્ન સમજાઈ ગયો છે કે નહીં એ મને કહો તમે. તમને નિરાકાર, યસ, નિરાકાર બ્રહ્મની એક ખ્યાલ છે ને? એક હેન્ડ રેઝ છે અલ્પામાંથી. ઓકે ઓકે. તો હું તમને શોર્ટમાં સમજાવી દઉં કે નિરાકાર બ્રહ્મ એટલે નિર્વિશેષ વાદીઓ, એટલે કે જે બ્રહ્મની ઉપાસના કરે છે, કે જે લોકો એવું માને છે કે ભગવાનનું કોઈ રૂપ નથી, ભગવાનનો કોઈ આકાર નથી, ભગવાનમાં કોઈ ગુણ નથી, ભગવાન નિર્ગુણ છે, નિરાકાર છે, બરાબર છે? આવું માનવા વાળા જે છે એ ખાલી બ્રહ્મની ઉપાસના કરે, તેજની ઉપાસના કરે, પ્રકાશ પુંજની ઉપાસના કરે, પણ એ કૃષ્ણના જે પુરુષ જે અવતાર છે ભગવાનનો, જેનું શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે ઠાકોરજીનું ઓરિજિનલ, એની એ લોકો ઉપાસના કરતા નથી. તો આ બધા છે એ માયાવાદીઓ છે. માયાવાદીનો બહુ મોટો વર્ગ છે, બહુ મોટો વર્ગ છે. આપણા સમાજની અંદર પણ માયાવાદ પ્રસરેલો છે. આપણે બધા કહીએ ને કે ભાઈ માનવ સેવા એ જ પ્રભુ સેવા, કર્મ એ જ પૂજા છે, વર્ક ઇઝ વર્શિપ, આ બધા જે સ્લોગન છે ને એ બધા માયાવાદીઓએ આપેલા સ્લોગન છે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ એ આખો શ્લોક છે અલ્ટિમેટલી માયાવાદમાંથી આવે છે. આપણે ઘણી વાર બોલતા ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર. ગુરુ છે એ જ બ્રહ્મા છે, બરાબર? ગુરુ છે એ જ વિષ્ણુ છે, ગુરુ છે એ મહેશ છે, બરાબર? એનો એકચ્યુઅલી અર્થ એને આપણને બદલાવીને આપેલો છે. ગુરુ છે એ ભગવાનના ભક્ત છે, એ બ્રહ્મા નથી, એ વિષ્ણુ નથી, એ મહેશ નથી, એ ભગવાનના ભક્ત છે, પણ એ આપણને એમની પાસે લઈ જવા માટેનું એક બેરિયર છે. તો આવું બધું માયાવાદ ખૂબ પ્રસરેલું છે. તો એ જે માયાવાદ છે અને ભગવાનની જે નિરાકાર બ્રહ્મની ઉપાસના કરે છે, ભગવાન એ શ્રેષ્ઠ છે કે અમે બધા જે આપણે વૈષ્ણવો કે ભગવાનનું શ્યામ સુંદર મુરલી મનોહર રૂપ જે આપણા મંદિરમાં ઠાકોરજી બિરાજે છે, આપણે રોજ ભોગ ધરીએ છીએ, એમને સજાવીએ છીએ, સુંદર મજાના તૈયાર કરીએ છીએ, શૃંગાર આરતી કરીએ, મંગળા આરતી કરીએ અને ભગવાનના નામનો આપણે જપ કરીએ છીએ, તો એ શ્રેષ્ઠ છે કે આ? આપણને પ્રશ્ન થાય ને. ઘણા બધા નિરાકારવાદીઓ, મોટા મોટા બાબાઓ, સાધુ સંતો તમને મળશે, તો એમની સાથે ડિબેટ થાય તમારે, બરાબર? તો તમને ખ્યાલ હોવો જોઈએ કે ભગવાનનો જવાબ શું છે, બરાબર? તો આમ તો આ પ્રશ્નનો જવાબ ભગવાન બીજા અધ્યાયમાં પણ આપે છે. નિરાકાર હું નથી
અથવા હું પેલા નિરાકાર હતો અને પછી હું વ્યક્ત થયો છું કૃષ્ણ સ્વરૂપમાં અથવા રામ સ્વરૂપમાં મેં શરીર લીધું છે અને પાછો હું નિરાકાર થઈ ગયો, એનો જવાબ બીજા અધ્યાયમાં પણ આપે છે. કોણ કે છે જવાબ ભગવાન કઈ રીતના આપે છે? હરે કૃષ્ણ. કોઈને આઈડિયા છે? બીજા ચેપ્ટર ની અંદર એક શ્લોક ભગવાન શ્લોક જ આપે છે આપણને ક્લિયર કટ, કે હું તમને થોડુંક આપી દઉં ક્લુ કે હું પેલા પણ હતો. હરે કૃષ્ણ. હવે કોઈને કઈ આઈડિયા આવે છે? હરે કૃષ્ણ. આદિ પુરુષ હોય છે. આદિ પુરુષ છે. યસ, અમરીશ પટેલજી શું કહો છો? નત્વેવાહમ નાતુ હા, એક્ઝેક્ટલી. નત્વેવાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાધિપા ન ચેવ ન ભવિષ્યામ સર્વે વય મતઃ. હું પેલા પણ હતો, તું પણ હતો, હું પણ હતો, અત્યારે પણ હું છું, તું પણ હોઈશ અને ભવિષ્યમાં પણ હું પણ હોઈશ અને તું પણ હોઈશ. મતલબ કૃષ્ણ પેલા પણ હતા, કૃષ્ણ અત્યારે પણ છે, કૃષ્ણ પછી પણ હશે. પણ અત્યારે એમની લીલા કોઈ બીજા બ્રહ્માંડમાં ચાલી રહેલી છે. સૂર્ય જેવું છે. સૂર્ય જ્યારે આપણને દેખાય છે તો આપણે એવું માનીએ છીએ કે સૂર્યનારાયણ અહીંયા છે. તો નથી રાત પડે છે તો એનો મતલબ સૂર્યનારાયણ નથી છે જ. તમે યુએસમાં જાઓ, ન્યુયોર્કમાં જાઓ, બરાબર, લંડનમાં જાઓ તો કદાચ ત્યાં સૂર્ય હોય જ ને, બરાબર ને. જે રીતના કહેવાય ટાઈમ ઝોન હોય એ મુજબ ત્યાં સૂર્ય હોવાના અવિરત છે. તો કૃષ્ણજી પણ કહે છે કે હું પેલા પણ હતો, અત્યારે છું, પણ પછી પણ હઈશ, બરાબર. તો નિરાકારનો જવાબ ભગવાને તો ત્યાં આપી જ દીધો છે. પણ હજી થોડું ડિટેલમાં જે ખાસ તો નિરાકારવાદીઓ અને જે આપણા જેવા ભક્તો છે કે જેની શ્રદ્ધાઓ ક્યારેક વહેંચાઈ ના જાય ને, એટલે અર્જુનજી થોડું હજી ડાઉટ ક્લિયર કરાવે છે. બ્રહ્મની ઉપાસના, પ્રકાશ. અને આનો ક્લિયર કટ આન્સર હજી પણ એક વખત આપશે. ભગવાન તો ત્યાં સુધી કહે છે કે બ્રહ્મ છે ને એ મારે આશ્રય જ છે. આપણે ભગવાનને સમજવાના 3 તબક્કા જોયા હતા ને, આત્મા સાક્ષાત્કારના 3 સ્ટેજીસ. કોણ મને કહેશે? ચલો, તો બહુ ઈઝી છે. ચલો, કોણ મને કહેશે? હું પૂછું છું. અલ્પા કોલડિયાજી બોલો. ચલો, અલ્પા માતાજી. આત્મ સાક્ષાત્કારના 3 સ્ટેપ બીજા ચેપ્ટરમાં આપણે જોઈ ગયા. આ કન્સેપ્ટ આપણો એકદમ ક્લિયર હોવો જોઈએ. એટલે હું આ શ્લોકને થોડો વધારે ટાઈમ આપું છું કે નિરાકાર કે પરમાત્મા કે આમ તો હું આમાં આન્સર આપું છું તમને અલ્ટિમેટલી. બોલું? જયેન્દ્રજી બોલો. કોણ બોલવાની ઈચ્છા બોલું? ધરાવે છે? હા, બેલા માતાજી બોલો. ચલો. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. યસ, આ કન્સેપ્ટ આપણો એકદમ ક્લિયર કટ હોવો જોઈએ કે ઓરિજિનલ પર્સનાલિટી કોણ છે? બ્રહ્મ છે, ભગવાનનું તેજ છે, બોડીલી ઇફલ્જન્સ છે કૃષ્ણનું, બરાબર છે. અને ઘણા બધા માણસો ખાલી એની ઉપાસના કરતા હોય છે. નિરાકાર બ્રહ્મ તો એ શ્રેષ્ઠ છે કે જે ઓરિજિનલ પર્સનાલિટી, જે આપણે શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ સ્વરૂપ છે કૃષ્ણનું, એને ફોલો કરીએ છીએ, એને પૂજા કરીએ છીએ, એ શ્રેષ્ઠ છે. એ પૂછે છે, બરાબર છે. તો તમને શું લાગે છે ભક્તિમય સેવા? બરાબર, તમે ચેટ બોક્સમાં ટાઈપ કરો. ચલો, હું ચેટ બોક્સ જોઈશ. તમને શું લાગે છે ભક્તિમય સેવા શ્રેષ્ઠ છે કે બ્રહ્મની ઉપાસના એ શ્રેષ્ઠ છે? ચલો, તમે બધા ચેટ બોક્સમાં ટાઈપ કરી દો, બરાબર છે. આમ તો એના જેવી વસ્તુ છે કે નિરાકાર બ્રહ્મ, બરાબર, ભગવાન, ભક્તિમય સેવા, રાધે ભક્તિમય કૃષ્ણ. સેવા. હરે કૃષ્ણ. રાધે કૃષ્ણ. હરે ભક્તિમય કૃષ્ણ. સેવા, ભક્તિમય સેવા મારે છે, ભક્તિમય ટાઈપ સેવા. કરતા નથી ફાવતું કઈ એટલે. વાંધો નહીં માતાજી, સાંભળી લીધું મેં. ભક્તિમય સેવા, ભક્તિમય સેવા. વેરી ગુડ. મતલબ ભક્તિમય બધાનો સેવા. કન્સેપ્ટ ક્લિયર છે. બધાનો કન્સેપ્ટ ક્લિયર છે કે ભક્તિ, બરાબર, એ શ્રેષ્ઠ છે. પ્યોર ડિવોશનલ સર્વિસ, પ્યોર ડિવોશનલ સર્વિસ. યસ, વેરી ગુડ, વેરી ગુડ. બધાના હું વાંચું છું. પ્રવીણા માતાજીનો જવાબ છે, ધર્મેશ કુમારજીનો છે, બધાના છે. ઓકે, થેન્ક યુ, થેન્ક યુ. આ કન્સેપ્ટ આપણો ક્લિયર હોવો જોઈએ. યસ, વેરી ગુડ, બરાબર. તો એના જેવી વાત છે કે તમારી પાસે 2000 ની નોટ હોય તો એની અંદર 500 રૂપિયા છે જ, એની અંદર 1000 રૂપિયા છે જ. તો તમારી પાસે લોર્ડ કૃષ્ણ છે, તમે એને પૂજો છો, તો એની અંદર પરમાત્મા છે જ અને એની અંદર બ્રહ્મ છે, કારણ કે બ્રહ્મ ભગવાનનું બોડીલી ઇફલ્જન્સ છે. તો આપણી પાસે 2000 ની નોટ હોય તો એમાં 500 ને 1000 રૂપિયા ઓલરેડી છે. એમાં કોઈ અઘરી વસ્તુ નથી. પણ છતાં જેને નથી સમજાતું ને એને વધારે ડિટેલમાં લઈ જવા માટે અર્જુનજી પૂછે છે. ભગવાનના મોઢે બોલાવવા માંગે છે, બીજું કઈ નહીં. ભગવાન તમે કહી દો, હે અર્જુન, કેવળ અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં તારી સામે જે ઊભો છું ને, બરાબર, એ રીતના જાણી શકાય છે, મને સમજી શકાય છે. એ જ વિધિથી મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. 11મા અધ્યાયનો આ શ્લોક છે. અહીંયા ફરીથી કોટ કર્યો છે, કારણ કે ભગવાને અર્જુનને કહી દીધું, જ્યારે વિરાટ સ્વરૂપ બતાવી દીધું તો ત્રણેય સ્વરૂપ ભગવાને બતાવી દીધા હતા, બરાબર છે. નારાયણ સ્વરૂપ બતાવી દીધું, ચતુર્ભુજ, બરાબર, વિરાટ સ્વરૂપ બતાવી દીધું, અને છેલ્લે દ્વિભુજ, બરાબર, શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ જે છે તમારી સામે, એ પણ બતાવી દીધું. અને અલ્ટિમેટલી ભગવાને એ પણ કહી દીધું કે આ મારું ઓરિજિનલ સ્વરૂપ છે, જેના માટે દેવો પણ લલાયિત હોય છે, દેવતાઓ પણ મોહિત થાય છે મને જોવા માટે, બરાબર. અને આ મારું ઓરિજિનલ સ્વરૂપ છે, અને જે અનન્ય ભક્તિ દ્વારા મને તું જોઈ શકીશ. તો હવે અનન્ય ભક્તિ કઈ રીતના કરવાની ભગવાન?
તમે કહો છો અનન્ય ભક્તિથી હું જોઈ શકીશ, બરાબર છે, પણ આ બધા કઈ રીતના જોઈ શકશે કળિયુગ વાળા? એને તમારે શીખડાવવું પડશે કે અનન્ય ભક્તિ કઈ રીતના થાય. એટલે આખું ચેપ્ટર આવે ભક્તિ યોગ, બરાબર. એટલે અહીંથી આપણી ભક્તિ યોગની શરૂઆત થઈ. બીજો કોઈ રસ્તો જ નથી, કોઈ ઓપ્શન નથી. ભક્તિ યોગ સિવાય કોઈ ઓપ્શન નથી. એટલે આપણા માટે અર્જુનજીએ પકડી લીધું અનન્ય ભક્તિ, અને એના ઉપરથી આગળ નિરાકાર ને સાકાર, બરાબર, શ્રેષ્ઠ કોણ છે, બરાબર. ઘણા બધાને એમ થાય ને કે ભાઈ ભગવાન કૃષ્ણને શું કામ પૂજવા ભાઈ અનન્ય, બરાબર. હમણાં એક માતાજીનો પ્રશ્ન હતો કે ભાઈ લક્ષ્મીજીને પૂજીએ તો એના અંગો છે, ભાઈ એમને પૂજીએ તો ધામમાં ના જઈ શકાય, બરાબર. બ્રહ્મણની ઉપાસના કરીએ તો ધામમાં ના જઈ શકાય, બરાબર. કોઈ બીજા દેવી દેવતાઓની ઉપાસના કરીએ તો ધામમાં ના જઈ શકાય. શું કામ ના જઈ શકાય? પ્રશ્ન થાય ને આપણને, બરાબર. એટલે એ પ્રશ્નનું સોલ્યુશન માટે જ અહીંયા અર્જુનજી પૂછે છે. હજી એક 11મા ચેપ્ટરનો બીજો શ્લોક છે, કોટ કરેલો છે કે હે પ્રિય અર્જુન, જે વ્યક્તિ સકામ કર્મ તથા મનોધર્મના કલ્મશથી મુક્ત થઈને સકામ કર્મથી પણ મુક્ત થવાનું છે, અને માનસિક જે કઈ કલ્મશ હોય ને એનાથી મુક્ત થવાનું છે. મારી શુદ્ધ ભક્તિમાં તત્પર રહે છે, બરાબર. જે ફક્ત મારા માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું લક્ષ્ય સમજે છે ને, જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે ને, તે નિશ્ચિત જ મને પ્રાપ્ત કરે છે. ફરીથી ભગવાન અહીંયા અનન્ય ભક્તિની વાત કરે, અનન્ય ભક્તિ, બરાબર. તો સાકાર અને નિરાકાર, નાસ્તિક અને આસ્તિક એવું પણ તમે કહી શકો, બરાબર. તો એના માટે આપણે એક સુંદર એનાલોજી, સુંદર આપણે ઉદાહરણથી સમજીશું કે બે બાળક છે, કહેવાય કે ટ્વિન્સ છે, ગર્ભની અંદર છે, માતાના ગર્ભની અંદર, માતાજીના ગર્ભની અંદર બે બાળક છે, ટ્વિન્સ છે. એમાં એક છે એ એવું માને છે કે ભગવાન છે, અને બીજો એવું માને છે કે ભગવાન જેવું કોઈ તત્વ નથી, બરાબર. એક એવું માને છે કે કોઈક માતા છે. એટલે પેલો શું કે છે, જે કૃષ્ણને માને છે, જે ભગવાનમાં માને છે, આસ્તિક છે, શું કે છે કે હું જન્મવાની રાહ જોઈ શકતો નથી, અને આપણી માતાને મારે મળવું છે, મારે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છૂટવું છે, અને મારે કૃષ્ણને મળવું છે, બરાબર. એ આપણે છીએ આ બાજુ વાળા. હવે આ બાજુ વાળા બીજા ભાઈ છે, શું કે છે, ઓહો તમે અંધશ્રદ્ધાળુ છો ભાઈ, કોઈ જન્મ નથી આપણો, આ તો અંધકારમય દુનિયામાં આપણે બંને રહીએ છીએ, કોઈ જન્મ બન્મ નથી ભાઈ. 9 મહિના નહીં, પણ આપણે તો અનંત કાળ સુધી માતાના ગર્ભમાં જ રહેવાનું છે, અહીંયા જ રહેવાનું છે, અને પછી આપણે અહીંયા મરી જઈશું. અહીં જ બધું છે, અહીંયા જ મજા કરો, બરાબર. આપણે કોકને કહીએ કે નેક્સ્ટ બર્થ આપણો કહેવાય ધામમાં થવો જોઈએ, અથવા તો આપણી આત્મા ધામમાં જવી જોઈએ, પુનર્જન્મ ના થવો જોઈએ આપણો, બરાબર. ભૌતિક શરીર ના મળવું જોઈએ, દિવ્ય શરીર મળવું જોઈએ. આપણે વાતો કરીએ તો શું કે અરે તમે અંધશ્રદ્ધાળુ છો ભાઈ, કોઈ બીજો જન્મ બન્મ કઈ નથી ભાઈ, મોજ કરો ને યાર, જુવાન જણ છો, બરાબર, યુવાન છો તમે, અહીંયા કહેવાય આનંદ કરો, એન્જોય કરવાની ઉંમરમાં તમે ક્યાં આ બધું કહેવાય ટીલા તબકા ધોતી પહેરીને તમે હરે કૃષ્ણમાં લાગી ગયા છો, બરાબર છે. આ એનો જવાબ છે. ઓકે, આગળ વધીએ. શું કે છે હવે? આસ્તિક છે. આપણે શું કહે છે, પણ ના ભાઈ, આપણને આપણી માતા પ્રેમ કરે છે, આ બધાનો અંત હોઈ શકે નહીં. આપણે શું કહીએ કે નહીં, કૃષ્ણ પ્રેમ કરે છે, એવું નથી. કાંઈ જન્મ મૃત્યુ આયા હેરાન થવા માટે આપણે ના હોઈ શકીએ. મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય આ ના હોઈ શકે, બરાબર, કે પડે અહીંયા તકલીફો છે, મુશ્કેલીઓ છે, પૈસાના પ્રોબ્લેમ છે, ફેમિલીમાં ઇસ્યુ છે, બીમારી છે, કઈ ના હોય તો વૃદ્ધાવસ્થા આવવાની છે, મૃત્યુ થવાનું છે. આવી રીતના આપણો અંત ના હોઈ શકે. આપણને આપણી માતા ખૂબ પ્રેમ કરે છે, આપણને અહીંથી બહાર કાઢશે. કૃષ્ણજી આપણને ખૂબ પ્રેમ કરે છે, આપણને અહીંથી બહાર લઈ જશે. આપણો જવાબ છે. હવે સામે વાળો નાસ્તિક શું કે છે, કોણ માં? શું તમે આ માતાને જોઈ છે? કોણ કૃષ્ણ? કોણ ભગવાન? તે કોઈ દી તારા ભગવાનને જોયો છે? શું કોઈ તેને જોયું છે? તારી પાસે બીજું કોઈ છે જેને કૃષ્ણને જોયું હોય? મારી કોઈ માતા નથી, હું કોઈ ભગવાનને ઓળખતો નથી, કોઈ કૃષ્ણ જેવું છે નહીં, બરાબર. અને તારે પણ નથી, તારે કોઈ ભગવાન નથી ભાઈ. ક્યાં તું યાર હવે ક્યાં પડી ગયો છો? આ બધા કહેવાય સાધુ સંતોના ઓલામાં, ભગવદ ગીતાના ક્લાસમાં ક્યાં પડી ગયો છો? ક્યાં આવું બધું શીખ્યા આવે છો તું? તે ક્યાં છે? હાલ બતાવ મને કે જોઈ, ક્યાં તે કૃષ્ણને જોયા છે? બતાવ મને. હવે શું કહે છે, આપણે તેનામાં છીએ અને તે આપણી આસપાસ છે. ભગવાન 7મા અધ્યાયમાં કે છે ને, પરાશક્તિ અપરાશક્તિ. ભગવાન એમ પણ કે છે ને કે હું તમારા હૃદયમાં બિરાજું છું. ભગવાન એમ પણ કે છે કે તમે મને ખૂબ પ્રિય છો અને હું તમને પ્રિય છું, બરાબર છે. તો આપણે કહીએ છીએ કે કૃષ્ણ સર્વસ્વ છે. પ્રહલાદ મહારાજને સ્તંભની અંદર પણ ભગવાન દેખાય છે ને, ભગવાનને આવવું પડે છે ને. તો આપણે તેનામાં છીએ. આ બ્રહ્માંડ છે, એની અંદર આપણે છીએ, અને આ બ્રહ્માંડ છે એ ભગવાન જ એનો વિસ્તાર કરે છે પોતાનો. બ્રહ્માજીને આદેશ આપે છે, બ્રહ્માંડ બનાવે છે, અને દરેક કણમાં કૃષ્ણજી છે. તો શું કે છે નાસ્તિક માણસ, હું ક્યાંય કોઈને જોતો નથી. શું તમે પણ યાર હવે, બરાબર, તું સાબિત કરી શકે એમ છો ક્યાંય કઈ કૃષ્ણ છે? બરાબર, તને એવું લાગે છે
બરાબર. ઓલો હિરણ્યકશિપુ કેમ કે છે પ્રહલાદ મહારાજને, ક્યાં છે તારો ભગવાન, બતાવ મને, આ સ્તંભમાં છે તારો ભગવાન. સ્તંભ તોડે છે, નરસિંહદેવ પ્રગટ થાય છે. બરાબર. પછી આપણે શું જવાબ આપીએ? તું કેવી રીતના વિચારે છે કે આપણે અહીંયા જીવી રહ્યા છીએ, તને શું લાગે છે? હમણાં કોણ આપણું બધું સંભાળ લે છે? આપણી જરૂરિયાત કોણ પૂરી પાડે? તને શું લાગે? તમને શું લાગે કે અહીંયા આપણો શ્વાસ ચાલે છે, આપણને ઓક્સિજન અવિરતપણે મળે છે મફતમાં, પાણી મળી રહ્યું છે, હવા પાણી પૃથ્વીનો આપણે બધા તત્વોનો આપણે ઉપયોગ કરીએ છીએ. તમને શું લાગે છે કે આ બધું ઓટોમેટિક થાય છે? સૂર્ય એની મેળે મેળે ફરે છે. શું લાગે આની ઉપર કોઈ શક્તિ નહીં હોય? તમને શું લાગે છે? બરાબર. તો શું જવાબ આપે? નાળની કુદરતી પ્રક્રિયા દ્વારા આપણને આપણો ખોરાક મળે છે. આપણે માતાના પેટમાં છીએ તો માતાની જે નાળ છે એના દ્વારા આપણે ખોરાક મળે છે, પાણી મળે છે. ભાઈ હું મારી સંભાળ રાખું છું, તું તારી સંભાળ રાખે છો. ભલા માણસ, આંખ ખોલ તારી. મૂર્ખ છો તું. નાસ્તિક માણસ આસ્તિક ના આવું કે. નાસ્તિક માણસ શું કે મોટો બ્લાસ્ટ થયો તો અને પ્રકૃતિનું સર્જન થયું છે અને આ બધું એની મેળે મેળે ફરે છે, કઈ કોઈ ભગવાન જેવું કઈ છે નહીં. મોટા મોટા સાયન્ટિસ્ટો આવી વાતો કરે, ભગવાન જેવું કઈ તત્વ છે નહીં, આત્મા જેવું કઈ તત્વ છે નહીં. તો આપણે શું કહીએ? આ જીવન પછી વધુ પ્રકાશ છે. આપણે પગ સાથે ચાલીશું, મોઢાથી ખાઈશું, શ્વાસ પણ લઈશું, આપણે ખરેખર જાગૃત રહીશું ને ઇન્દ્રિયો સંપૂર્ણપણે વિકસિત થશે. આપણે શું કહીએ કે આ મૃત્યુ પછી પણ કૃષ્ણના ધામમાં આપણી એન્ટ્રી થશે. જો આપણે ભક્તિમય સેવા કરીશું, ઠાકોરજીની સેવા કરીશું, તો આપણે કૃષ્ણના ધામમાં જઈશું. આપણી બધી ઇન્દ્રિયો પ્રબળ હશે અને આપણે ત્યાં ખૂબ ખુશ રહીશું, ખૂબ આનંદ કરીશું, કૃષ્ણ સાથે ખૂબ આનંદ કરીશું, એમના ભક્તો બનીને, એના સેવકો બનીને. અરે ભાઈ તમે મૂર્ખ છો, આવું મૂર્ખાઈ ભરેલું તું વાતો કરે છો. તારે ચાલવું છે, શું વાત કરે છો? મોઢાથી જમવું, શ્વાસ લેવો, આ બધું શું છે? નાનું બાળક ઘરમાં હોય તો શ્વાસ ના લેતું હોય, તમને ખબર છે ને? બરાબર. એની જે બધી પ્રક્રિયા નાળ દ્વારા થાય. નાળ એટલે તમને ખબર છે ને, અમ્બલિકલ કોડ કહેવાય મેડિકલ સાયન્સમાં. બાળક જયારે આવે તો કહેવાય ડ્યુટીથી એની માં સાથે જોડાયેલો હોય છે નાળ દ્વારા. તો બરાબર. તો મૂર્ખાઈ ભરેલી વાત કરે છે. હું ચાલવાની વાત, અહીંથી બહાર જ નથી નીકળવાનું. નાસ્તિકો શું છે? મૂર્ખા જેવી વાતો છે. પાર્ષદો બનવાના અને કૃષ્ણના ધામમાં જવાનું ક્યાં છે? ધામનું વર્ણન ક્યાં છે? આવું ક્યાંથી તું બધું શીખી આવે છો ભાઈ? પછી આપણે શું કહીએ? મને જ ખબર કે તને કઈ રીતના સમજાવ, કારણ કે તું ભગવદ ગીતા તો ભાઈ વાંચવાનો છે નહીં. બરાબર. ક્લાસ તો તું એટેન્ડ કરવાનું નથી, કોઈ દી તું બુક તો ખોલવાનું નથી, અને તું આવા તર્કો કરીશ, મારે તને કઈ રીતના સમજાવો? બરાબર. પછી ઓલા ને તર્ક ચાલુ કે ના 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 તું મારી વાત સાંભળ, ભગવાન જેવું કઈ છે જ નહીં ભાઈ. ભાઈ ભગવાન જેવું કઈ છે નહીં. ક્યાં પડી ગયો ક્લાસમાં તું? તો આ આસ્તિક અને નાસ્તિક વચ્ચેની જે ચર્ચા છે એના ઉપરથી આપણે ઘણો બધો ખ્યાલ આવી જાય. હવે ભગવાન જવાબ આપે છે. શ્રી ભગવાન વાચ. શું કહે છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે ને અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે ને, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. મયાવેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે. નિત્ય ઉપાસતે શ્રદ્ધાયા પર્યોપેતાસ્તે મે યુક્ત તમો મત. મારો મત છે કે એ સિદ્ધ છે, એ શ્રેષ્ઠ છે. એટલે ભગવાને પોતાનું ફાઇનલ ડિસિઝન આપે છે, નિરાકાર કે સગુણ, નિરાકાર કે સગુણ. તો ઇસ્કોનના મંદિરમાં તમે જાઓ, બાજુનો તમે ફોટો જો, સુંદર મજાના વિગ્રહ છે, ઠાકોરજીને કહેવાય કે તૈયાર કરે છે. બરાબર. શૃંગાર આરતી થાય, તમે બધા એટેન્ડ કરી હોય તમને ખ્યાલ આવે. સુંદર મજાની શૃંગાર આરતી બોલાવવામાં આવે. વેણુમ કવણંતરવિંદ દલાયતાક્ષમ બાર્હાવતમ સમસિતાંબુદ સુંદરાંગમ કંદર્પ કોટિકા મન્યા વિશેષા શોભમ ગોવિંદમ આદિપુરુષમ તમહમ ભજામી. અંગાની યસ્યા સકલેન્દ્રિય વૃત્તિયંતિ પાંતિ પશ્યંતિ પાંતિ કલ્યંતિ ચિરમ જગંતિ આનંદા ચિન્મયા સદુજ્જ્વલ વિગ્રહાસ્યા ગોવિંદમ આદિપુરુષમ તમહમ ભજામી. સુંદર મજાની શૃંગાર આરતી. યમુના દેવીદાસ એક ફોરેનના માતાજી છે, એ આ આરતી સુંદર મજાની ગાય રેકોર્ડ કરી અને મોકલે છે, સિંગિંગ કરીને મોકલે છે. પ્રભુપાદ સુધી શરૂઆતમાં પહોંચતી નથી અને એક સમયે પછી એમના શિષ્ય છે એ પ્રભુપાદજીને આરતી સંભળાવે છે કે જો કોઈ કે આ મોકલેલી છે. પ્રભુપાદજી સાંભળે છે, એના આંખમાંથી આંસુ આવે છે. વાહ, સુંદર એકદમ. તરત જ ઓર્ડર આપે છે પ્રભુપાદજી કે દરેક ઇસ્કોનના ટેમ્પલ ની અંદર જયારે ભગવાનના શૃંગાર દર્શન થાય ને, પેલા સવારે મંગળા આરતી થાય, તુલસી આરતી થાય, નરસિંહદેવની આરતી થાય,
બરાબર. પછી શૃંગાર દર્શન થાય, ભગવાનને સજાવે, સુંદર સજાવે, અને શૃંગાર દર્શન થાય ને ત્યારે આ આરતી ગાવાની. મન લાગે, સવારમાં તમે ભગવાનના મંગળા દર્શન કરો, બરાબર, સુંદર મજાના ભગવાનને સજાવે, તમને આખો દિવસ ઠાકોરજી છે એ યાદ રહે, આખો દિવસ યાદ રહે, બરાબર. મંગળા આરતીનું હું શું કામ તમને કહું છું, આખો દિવસ, બરાબર. ભગવાનને ખૂબ ગમે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ, આપણે જોયું ને 9મા અધ્યાયમાં, ભગવાનને ખૂબ ગમે. તમે એને અર્પણ કરો, કારણ કે આપણો ખરેખર આપણો કહેવાય ને કે આપણો ધર્મ એ જ છે, કૃષ્ણની સેવા કરવી, બરાબર. તો ઇસ્કોનના દરેક મંદિરની અંદર ડીટી સેવા છે, મતલબ વિગ્રહ પૂજા છે, ઠાકોરજીની સેવા છે, ટોપ ક્લાસ હોય છે. પ્રભુપાદજી લખીને ગયા છે, બધાને ઓર્ડર આપીને ગયા છે કે એમાં કોઈ કચાશ ના થવી જોઈએ. તમે જો ઇસ્કોનના મંદિરમાં જો ક્યાંય તમને ધૂળ ધાણી બાવા જામેલા ભગવાનની સેવા ના થઈ હોય, થોડું જે ધૂપેલું છે, કાળું મસ ભરેલું હોય, 5 દિવસથી એની વાઈટો અંદરથી સાફ ના કરેલી હોય, બરાબર, કે પછી ઓલી અગરબત્તી કરેલી હોય, ત્યાં બધું ધૂળ ધાણી, નેવર. ઇસ્કોનનો એકે ટેમ્પલમાં તમને જોવાનું મળે, નીટ એન્ડ ક્લીન. ભગવાનની સેવાની અંદર ટોપ ક્લાસ સર્વિસ આપવી પડશે, ફર્સ્ટ ક્લાસ આપવી પડશે. અને પ્રભુપાદ બહુ ક્લિયરલી કે તમે મંદિર બનાવવું તો એની પહેલા તમારે તમારું ફંડ રિઝર્વ રાખવું પડશે ઠાકોરજીની સેવા માટે. ઠાકોરજીની સેવા, ઠાકોરજીના સજાવટ, એમનો શૃંગાર અને એમના ભોગમાં કચાશ ના લાગવી જોઈએ. તમે એનું ફંડ પહેલા રિઝર્વ રાખો અને એમાંથી ઇન્ટરેસ્ટ આવે એમાંથી પહેલા ભગવાનની સેવા કરવી જોઈએ. કાલ સવારે કોઈની સામે હાથ લાંબો કરવા ના જવો પડવો જોઈએ કે ભગવાનની સેવા નથી થાય, નેવર નેવર, બરાબર. તો શું જોઈએ, બરાબર, આપણે ક્યાંય કચાશ નહીં રાખવાની. આપણે પણ આપણા ઘરમાં નાના એવા ઠાકોરજી હોય, આપણી જેટલી શક્તિ હોય એ મુજબ આપણે શું કામ ના કરીએ. જય પતાકા સ્વામીજી મહારાજ બહુ ક્લિયરલી કે ભગવાનને શું જોઈએ, ભગવાનને ખરેખર કઈ નથી જોઈતું. પત્રમ પુષ્પમ ફલમ તો એમ, ભગવાન આટલામાં પ્રસન્ન છે. પણ આપણી જે શક્તિ હોય એ મુજબ 100% ઇફોર્ટ કેમ ના લગાડીએ, વાય, બરાબર, લગાડવો જોઈએ ને ઇફોર્ટ આપણે, બરાબર. તો કૃષ્ણ છે પ્રસન્ન થાય. પરંતુ જે લોકો આપણી ઇન્દ્રિયોને વશ કરીને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને, હવે ભગવાન છે, બરાબર, એ આપણને અહીંયા ભક્તના ગુણોને એ બધું સમજાવશે આગળ, બરાબર. આના પછી જે લોકો આપણી ઇન્દ્રિયોને વશ કરીને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને પરમ સત્યની નિરાકાર કલ્પનાની અંતર્ગત તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, કે જે ઇન્દ્રિયોની અનુભૂતિથી પરે છે, સર્વવ્યાપી છે, અકલ્પનીય છે, અપરિવર્તનીય છે, અચલ તથા ધ્રુવ છે, તેઓ સર્વના કલ્યાણમાં પરોવેલા રહીને અંતે મને પામે છે. ભગવાન કહે છે કે ભાઈ બરાબર છે, જે નિરાકારની ઉપાસના કરે છે એ પ્રાપ્ત નહીં કરે, એવું છે. બ્રહ્મની ઉપાસના કરે કૃષ્ણને નહીં પામે, ના. ભાગવતમ કહે છે ને કે ભગવાન પાસે જવાના રસ્તામાં જ વચ્ચે બ્રહ્મ આવે છે. આપણે જોઈતું ને યોગ માયાનો પડદો, બરાબર છે, યોગ માયા સમાવૃત. ભગવાન કહે છે ને કે હું મારી યોગ માયાથી સમાવૃત રહું છું. તો એ રસ્તામાં આવે છે, તો એ પ્રાપ્ત નહીં કરી શકે, કરી શકશે, પણ ઇન્દ્રિયોને વશ કરવાની, સંભાવ રાખવાનો, બરાબર. પછી અવ્યક્તની રીતે પૂજા કરવી, અવ્યક્ત રીતે પૂજા કરવી ખૂબ અઘરું છે ને, કઈ રીતના થાય, બરાબર. આમ અલગ અલગ બધા રસ્તા છે, ઘણા બધા અલગ અલગ રીતે આ બધું માનતા હોય છે, બરાબર. ભગવાને પહેલા કહી દીધું છે અને પહેલા જ ભગવાને જવાબ આપી દીધો કે શ્રેષ્ઠ કોણ છે. અને હજી આગળ પણ ભગવાન શું કહે છે કે જે મનુષ્યોના મન પરમેશ્વરના અવ્યક્ત નિરાકાર સ્વરૂપ પ્રત્યે આસક્ત છે. હવે જે લોકો બ્રહ્મની ઉપાસના કરે છે, બરાબર, ક્લેશો અધિકતર તેસામ, ક્લેશો અધિકતર તેસામ, બરાબર, ખૂબ ક્લેશ છે, ખૂબ દુઃખ છે એમાં, તેમના માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ છે. ભગવાન ફરીથી આગળ જવાબ દઈ દીધો છે, પણ બરાબર પછી ભગવાન વચ્ચે એમ કહે છે કે ઇટ્સ ઓકે, બ્રહ્મની ઉપાસના કરશો તો તમે મને પામી શકશો, વાંધો નથી. પણ હવે ભગવાન એમ કહે છે કે એ રસ્તો છે ને એ ખૂબ અઘરો છે, તેમના માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ માટે એ ક્ષેત્રમાં પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર હોય છે. આપણે અષ્ટાંગ યોગ જોયો હતો ને, એમાં યમનું પેલું જે પદ છે એકાંત સ્થળે જતું રહેવાનું, હવે એ જ પૂર્ણ ના થાય, આપણે કીધે એ જ શક્ય નથી. એટલે અહીંયા ભગવાન ફરીથી કહે છે કે દેહધારીઓ માટે આ ક્ષેત્રમાં પ્રગતિ સાધવી દુષ્કર છે, ખૂબ દુષ્કર છે, ખૂબ અઘરું છે. આપણે ક્યાંક જવું હોય, 2 રસ્તા હોય આપણી પાસે, કહેવાય કે એક 6 લાઇન ટ્રેક હોય, બરાબર, સુંદર મજાનો, કે આપણી 4 વ્હીલ ચાલી જાય આરામથી, અને બીજું કહેવાય કે નાના નાના ગામડામાંથી ખાડા ખબડા વાળો રસ્તો હોય, તો બંને રસ્તેથી તમે દ્વારકા પહોંચી શકો, વૃંદાવન પહોંચી શકો છો, ધામમાં જઈ શકો છો. પણ આપણે શું સિલેક્ટ કરીશું? જે 6 લાઇન હોય ત્યાં આપણે સિલેક્ટ કરીશું, કારણ કે આરામથી જઈ શકીએ, શાંતિથી જઈ શકીએ, અને બીજું જલ્દી પહોંચી જાય, બરાબર. ઓલા રસ્તામાં ક્લેશ છે. ભગવાન કહે છે ને ક્લેશો અધિકતર તેસામ અવ્યક્તમ આસક્ત ચેતસામ અવ્યક્તા હિ ગતુર દુઃખમ, દુઃખ છે, ક્લેશ છે, બરાબર, આનંદ નથી એમાં, સુખ, એમાં સુખું સુખું છે, રૂખું સુખું છે, આનંદ નથી. ભગવાન કહે છે કારણ કે એ ખાલી કહેવાય એની અંદર એક જ ક્વોલિટી છે, સત્ય, શાશ્વતતા છે,
એક્ઝિસ્ટન્સ છે, પણ ચિત્ત પણ નથી અને આનંદ પણ નથી. ખૂબ દુઃખ છે. અને ભગવાન અહીંયા પણ કહી દીધું દેહધારીઓ માટે અઘરું છે, શક્ય નથી. ભક્તિ કરવી એમાં ખૂબ અઘરી છે. એટલે જ્યોતિની ઉપાસના અમુક સંપ્રદાય કરે છે, અમુક બ્રહ્મની ઉપાસના કરે છે. તમારી સામે સ્ક્રીનમાંથી એવો જ ફોટો રાખી અને સામે એની ઉપાસના કરતા હોય તો ભગવાન કે ખૂબ અઘરું છે. બરાબર. ભગવાન આપણને કહી દે છે, આની પહેલા ભગવાને કીધું સર્વલોક મહેશ્વરમ. બરાબર, કે મને પામવાનો રસ્તો ઈઝી છે અનન્ય ભક્તિથી. હમણાં કીધું આપણને. તો શું કામ આપણે નિરાકારની પૂજા કરવી જોઈએ? કારણ કે નિરાકારની પૂજા છે એ બ્રહ્મની ઉપાસના છે, એ કહેવાય કે ખૂબ અઘરી છે. એક તો એમાં પૂજા કોની કરવાની? તમે ભગવાનનું કહેવાય કે સ્વરૂપને તો તમે માનતા નથી. ભગવાનને હાથ નથી, ભગવાનને નાક નથી, ભગવાનને કાન નથી, તો કોઈ સ્વરૂપ નથી, તો પૂજા કોને કરો? ભગવાનનું સ્વરૂપ જ નથી, તમે ભોગ કોને લગાડશો? ભોગ નહીં લગાડો તમે પ્રસાદ કેમ ખાઈશો? બરાબર. બીજું, ઇન્દ્રિયોને ક્યાં લગાડશો? આપણા પાસે ઠાકોરજી છે તો આપણી આંખ ઠાકોરજીને જોવામાં, જીભ ઠાકોરજીના ગુણગાન ગાવામાં, કીર્તન કરવામાં, જપ કરવામાં, કાન ઠાકોરજીની લીલાઓ સાંભળવામાં, હાથ ઠાકોરજીની સેવાઓમાં લગાડીએ, બધી આપણી ઇન્દ્રિયો લગાડીએ ઠાકોરજીની સેવામાં. પણ નિરાકારમાં તો સ્વરૂપ જ નથી, ઇન્દ્રિયોને ક્યાં લગાડશું? બરાબર. તો ભગવાન આની પહેલા બીજા અધ્યાયના 59મા શ્લોકમાં પણ કહી દીધું કે વિષયાવિની વર્તન્તે નિરાહારસ્ય દેહિન. બરાબર. રસવર્જમ રસો અપ્યસ્ય પરમ દ્રષ્ટા નિવર્તતે. હાયર ટેસ્ટ મળશે ને તો લોઅર ટેસ્ટ ઓટોમેટિક છૂટી જશે. આપણે જોયું હતું ને 6થા ચેપ્ટરમાં કે અષ્ટાંગ યોગીને ઇન્દ્રિય નિગ્રહ કરવો પડે. ભક્તિ યોગમાં એ ઈઝી છે, ઇન્દ્રિય નિગ્રહ નહીં કરવો પડે. ભગવાનમાં ઇન્દ્રિય લગાડશો, બરાબર, તરત આપણી ઇન્દ્રિયો છે ભગવાનમાં લાગી જશે અને ધીમે ધીમે કંટ્રોલ થઈ જશે. બાકી ભગવાન બધા સામે પ્રગટ થતા નથી. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. 7મા અધ્યાયના 25મા શ્લોકમાં કહે છે ને બધા સામે હું પ્રગટ નથી થતો ભાઈ. બરાબર. નિરાકારવાદી એમ કે ભગવાન નિરાકાર છે. અરે ભાઈ, આપણો પણ આકાર છે. બરાબર. આપણે બે આ કહેવાય કે બે આંખ છે, નાક છે, કાન છે, મૂળ. ભગવાનને આકાર નથી. જેને આપણને બનાવ્યા એનો કોઈ આકાર નથી. તમે કોઈ વસ્તુ એવી જોઈ છે કે જે નિરાકારમાંથી નીકળી હોય, કે કોઈનો આકાર નહોતો ને એમાંથી કોઈ વસ્તુ પ્રગટ થયું? આજ સુધી ભૌતિક જગતમાં એવી એક વસ્તુ હોય તો તમે મને ઉદાહરણ આપો કે પેલા નિરાકાર હતો, કોઈ જ આકાર નહોતો, પછી એમાંથી આકાર બને છે. ઇઝ ઇટ પોસિબલ? નથી. એવી કોઈ વસ્તુ નથી. બરાબર. એના જેવી વસ્તુ છે કે તમે કાર લઈને રોડ ઉપર જાઓ છો, બરાબર છે, સામે પણ બીજી કાર આવે છે અને એ જે કારની જે કહેવાય લાઇટના કારણે તમને કહેવાય તમે અંજાઈ જાઓ છો. તમને ખાલી શું દેખાય છે? પ્રકાશ. તમને કાર નહીં દેખાય. તમને શું દેખાય છે? ખાલી પ્રકાશ. હવે તમે એટલું જોયેલું, તમે કહ્યું ખાલી પ્રકાશ છે, પ્રકાશ છે, નિરાકાર, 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 અદ્વૈત, ખાલી પ્રકાશ છે. નજીક જાઓ તો ખબર પડે કે કાર છે, એમાંથી પ્રકાશ આવે છે. એના જેવી વસ્તુ. નજીક જાઓ તો ખબર પડે પાછળ કૃષ્ણ છે, એમાંથી પ્રકાશ આવે છે. બરાબર છે. સુંદર મજાનો ફોટો છે. જો અહીંયા શું કે છે? પરંતુ જે મનુષ્યો પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરે છે, એ તું સર્વાણી કર્માણી મયી સંન્યસ્ય મત પર તથા અવિચળ ભાવે ભક્તિ કરે છે. કેવી ભક્તિ? અનન્યેવ યોગેન. અનન્ય. મામ એટલે મને ધ્યાયંત ઉપાસતે. મારી સેવામાં લાગેલા રહે છે, પોતાના મનને મારામાં સ્થિર કરે છે. મનને ક્યાં સ્થિર કરે છે? ઠાકોરજીમાં. નિરંતર મારું ધ્યાન કરે છે. તેસામ અહમ સમૃદ્ધતા. એમને મૃત્યુ સંસાર સાગરાત. ભગવાન શું કે છે કે એમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી જે મૃત્યુ સંસાર સાગરાત છે એ સાગરમાંથી ભવામી નચિરાર્થ પાર્થ મયા વિશિષ્ટ ચેતસા. એ બધાને હું તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. કોણ કે છે? ભગવાન પોતે. કે હું. બાજુનું ચિત્ર જુઓ. શું કામ આપણે ચેપ્ટર પૂરું થાય બે હાથ ઊંચા કરીએ છીએ? જો બરાબર, નીચે ઓલો ભક્ત છે, બે હાથ ઊંચા કરે છે. કૃષ્ણજી સ્વયં ગરુડ દેવ ઉપર આવે છે અને હાથથી આવી જા મારા દીકરા, ચલ ધામમાં જઈએ. ક્યાં સુધી હેરાન થવાનું? હાલ લઈ જાઉં તને. બરાબર છે. તો ભગવાન પોતે આવે. એવું નહીં કે હું મોકલું બીજાને, હું બિઝી છું. આપણે ત્યાં સામાન્ય કહેવાય ધારાસભ્ય અથવા સામાન્ય કોર્પોરેટર હોય ને એને આપણે કહીએ તો હું કે મોકલું છું, માણસને મોકલું છું ભાઈ તમારું કામ કરવા માટે. પણ અહીંયા તો કહેવાય ને કે 14 લોકના અધિપતિ સર્વલોક મહેશ્વરમ. બરાબર. કૃષ્ણજી સ્વયં એમ કે છે કે હું આવું છું, કોઈને મોકલીશ નહીં, ચિંતા ના કરીશ, હું આવું છું. બરાબર. તો એક કહેવાય ઘટના છે કે રાજા અને મંત્રી એક સરોવરના કિનારે ચાલ્યા જતા હોય છે. તો એક બાળક છે એ સરોવરમાં પડી જાય છે. તો રાજાના મંત્રીને આદેશ આપે છે સૈનિકોને મોકલો, એ બાળકને જલ્દી કાઢે. બરાબર. આ ઘટના ત્યાં બને છે. થોડાક દિવસ પછી રાજા અને એનું બાળક પણ સાથે જતા હોય છે અને મંત્રી પણ સાથે હોય છે. તો બાળક છે એ રાજાનો હાથ છોડાવી અને ત્યાં સરોવરની આજુબાજુમાં આટો મારતું બાળક પડી જાય છે સરોવરમાં.
તો રાજા બધું પડતું મૂકીને સીધો જમ્પ મારે છે ક્યાં? સરોવરમાં. એનું બાળક હતું એને કાઢવા માટે. શું કામ? એનું પોતાનું બાળક હતું ને, એટલે કોઈ સૈનિકની રાહ ન જોઈ, કોઈ આદેશ નહીં, કઈ નહીં, બધું પડતું મૂકીને સીધા જમ્પ મારે છે એના બાળક માટે. તો કૃષ્ણજી આપણા પિતા છે, આપણે એના બાળક છીએ. કૃષ્ણજી સ્વયં સાક્ષાત પોતે જ આવે છે આપણને અહીંથી બહાર કાઢવા માટે, કોઈને મોકલતા નથી. બરાબર? એટલે આ ફોટો, આ તમારી સામે જે પિક્ચર છે ને, યાદ કરવાનું, હંમેશા યાદ કરવાનું. હવે અહીંથી ભગવાન છે ને એ આપણને ભક્તિના અલગ અલગ સ્ટેજ સમજાવે છે કે ભાઈ કઈ રીતના ભક્તિ કરવાની, તમારાથી આ નથી થતું તો આ નથી થતું તો આ ઓપ્શન આપશે. સૌથી પહેલા સૌથી ઉપરની જે ભક્તિ છે ને એને અનન્ય ભક્તિ કહેવાય. અનન્ય ભક્તિ, હું કહું ને કે કૃષ્ણજી પ્રત્યે આપણને અનન્ય ભક્તિ હોવી જોઈએ, ભગવાનના એક એક શબ્દમાં આપણને વિશ્વાસ હોવો જોઈએ. તો હવે એનું વર્ણન કરે છે સૌથી ઉપરની ભક્તિ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, એવા મારામાં ચિત્તને તું સ્થિર કર. તું તારું ચિત્ત છે મારામાં સ્થિર કર. મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. સમગ્ર બુદ્ધિને મારામાં પરોવી દે. આપણે બધા બુદ્ધિથી શું કરીએ છીએ? ભગવાનની પૂજા કરીએ. કારણ કે તમે ક્લાસમાં આવો છો, તમે બુદ્ધિ ભગવાનમાં લગાડો છો. તમે ચિત્ત ભગવાનમાં પરોવો, જપ કરતા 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 મન લાગશે. એક દિવસ બહુ સમય લાગશે પણ જરૂર લાગશે. તો એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. તું મારામાં નિવાસ કરીશ. બાજુમાં જો કૃષ્ણજીના કહેવાય ગોપ બાળો સાથે છે, તો કહેવાય લીલાનો બધા આનંદ માણે છે. કૃત પુણ્ય પુંજા. બરાબર? કહેવાય કે સુખદેવજી લખે છે કે અનંત જન્મોના પુણ્ય કર્મ હોય ને તો આવું મોકો પડી શકે ઠાકોરજી સાથે. બરાબર? મયેવ મન આદર્શ, મન ભગવાનમાં લાગવું જોઈએ. હવે આપણે તો મન લગાડવા માટે ઘણું બધું છે, અત્યારે બુદ્ધિ લગાડવા માટે ઘણું બધું છે, એટલે આપણાથી અનન્ય ભક્તિ થતી નથી. બરાબર? આપણે નવધા ભક્તિ જોઈ હતી. નવધા ભક્તિમાં આપણે ધીમે ધીમે આગળ વધીએ તો આપણું મન છે ઠાકોરજીમાં લાગે. નવધા ભક્તિ એટલે એમાં કયા કયા સ્ટેપ આવશે? કોણ બોલશે? ચલો, નવધા ભક્તિ. નવધા ભક્તિ કોણ બોલશે? શ્રવણ, કીર્તન, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ સ્મરણમ, દાસ્યમ પાદસેવનમ, સાખ્યમ દાસ્યમ, આત્મનિવેદનમ. સાખ્યમ. આત્મનિવેદન. એક્ઝેક્ટલી. અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મ નિવેદનમ. બરાબર? તો પેલું જ હતું સાંભળવું. તમે બધા સાંભળો છો, એમ કરતા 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 ભગવાનની ભક્તિમાં જાય. હવે ઘણા બધા એમ કે ભાઈ અનન્ય ભક્તિ નથી થતી, મન ભગવાન તમારામાં લાગતું નથી લાગતું ભગવાન. ઇટ્સ ઓકે ભગવાન કે. બરાબર? હવે ભક્તિ યોગથી થોડાક નીચે ઉતરે છે, સાધના ભક્તિમાં જાય છે, જેમાં અત્યારે આપણે બધા છીએ. હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર ના કરી શકે ને, તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર ને. એ રીતે પણ તું મને પામવાની ઈચ્છાને વિકસિત કરી શકીશ. તો વૈધિ ભક્તિ અથવા તો સાધના ભક્તિ, આપણને આચાર્યો છે ને એ આપણને નિયમો આપે. અહીં કીધું ને કે ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. તો ગુરુ છે, આચાર્ય છે, એ આપણને નિયમો આપે. આપણે પ્રભુપાદજી નિયમો આપે છે ને, 16 માળા કરવાની, મંગળા આરતી કરવાની ને 4 નિયમોને ફોલો કરવાના. બસ આટલું જ થઈ ગયું. તો સાધના ભક્તિ છે. બરાબર? રોજ આપણે આટલું કરીએ, ધીમે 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 મન લાગે. એટલે ભગવાન કહે છે કે ભાઈ મન નથી લાગતું, ઈચ્છા નથી થતી, તું મને પ્રેમ કરે. બરાબર? અને એવું લાગે છે કે ઘણી બધી હજી તારે ભોગવવું છે. બરાબર? કઈ વાંધો નહીં, તને બીજો ઓપ્શન આપું છું. તું આચાર્ય પાસે જા અને આચાર્ય તને જે નિયમો આપે ને એ નિયમોને તું પાલન કર. એમ કરતા કરતા તું તારી ઈચ્છાને વિકસિત કરી શકે. એમ કરતા કરતા તને મારી સાથે પ્રેમ થઈ જશે. તું રોજ જપ કરીશ, મને ભોગ લગાડીશ ને એટલે તને પ્રેમ થઈ જશે. બરાબર? ગુરુ, સાધુ અને શાસ્ત્ર એ આપણને નિયમ આપી શકે. તો પ્રભુપાદ જે આપણને નિયમ આપે છે ને, વૈધિ ભક્તિ, સાધના ભક્તિ છે ને, ખૂબ પાવરફુલ છે, ખૂબ પાવરફુલ છે. જીવનશીલા પ્રભુપાદજી તો ભગવાનના શાશ્વત ભક્ત હતા ને, છતાં એ રોજ 16 માળા કરવાની એટલે કરવાની. બરાબર? એવું નહીં કે નહીં હવે તો ભાઈ હું તો બહુ મોટો ભક્ત છું, હું નિયમો આપું, હું નિયમો પોતે ફોલો ના કરું. એવું નહીં. પોતે 16 માળા કરે, મંગળા આરતી અટેન્ડ કરે. બરાબર? બધું કરે, ઠાકોરજીને ભોગ લગાડે. બરાબર છે? તો ખૂબ જરૂરી છે, ખૂબ પાવરફુલ છે. બરાબર? અને આની અંદર કમિટમેન્ટ હોય. 16 માળા કરવાની એટલે કરવાની, મંગળા આરતી કરવાની એટલે કરવાની. એટલે આને કહેવાય વિધિ પ્રમાણેની ભક્તિ. મન ના હોય તોય, હું તમને શું કામ કહું છું કે મન ના લાગે ને તોય તમે માળા કરો, જપ કરો, તમે ભોગ લગાડો, ભગવાનને ફૂલ ચડાવો. મન ના હોય તો તમે એકાદશી કરો, કઈ વાંધો. તમે એવું સમજી લો કે ભાઈ સામાન્ય હું ડાયટિંગ કરું છું, 15 દિવસે એકવાર મારે ડાયટિંગ કરવું છે એટલે હું ડાયટિંગ કરું છું. આ રીતના માની લો તમે. તમને એવું લાગે કે ભાઈ જપ નથી થતા, તમે એવું માનો કે મેડિટેશન કરું છું ભાઈ મારું મન શાંત કરવા માટે, અને સાથે થોડું હરે કૃષ્ણ મહામંત્ર બોલતા જાઓ, મેડિટેશન થઈ જશે, ડાયટિંગ થઈ જશે. બરાબર? એટલે ભગવાન કહે છે પ્રેમ નથી થતો અને મારી સાથે કઈ વાંધો નહીં. ચલો આચાર્યના નિયમો પાડો અને ધીમે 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 તમે આવી જશો. આપણે નવો મોબાઈલ લઈએ
તો આપણે એમાં બધું ના આવડે, તો આપણે એના કહેવાય કે જે એક્સપર્ટ હોય, આચાર્ય હોય, એની પાસે જાય ને નવો મોબાઈલ લઈને કે ભાઈ આમાં છે ને મને તમે ઝૂમ શીખડાવી દો અને વોટ્સએપ શીખડાવી દો અને ફેસબુક મને શીખવી દો ને, બરાબર, આટલું મને અત્યારે શરૂઆતમાં આવડી જાય ને પછી હું ધીમે ધીમે શીખી લઈશ. તો આપણે આચાર્ય પાસે જઈએ તો આપણે થોડા નિયમો આપી દે, એટલે આપણે ફોલો કરતા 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 આપણે ધીમે ધીમે અનન્ય ભક્તિમાં જતા રહીએ. હવે ઘણા એમ કે ભાઈ અમારાથી તો સાધના ભક્તિ નથી થતી, અમારાથી માળાય નથી થતી, અમારાથી જપે નથી થતા, બરાબર. તો ભગવાન હવે ભક્તિ યોગ થી નીચે ઉતરે છે અને કર્મયોગમાં જાય છે, નિષ્કામ કર્મયોગ. ભગવાન શું કે છે, જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન નથી કરી શકતો, તારાથી માળા નથી થતી, તારાથી ભોગ નથી લગાડાતો, કઈ વાંધો નહીં, તું મારા માટે કર્મ તો કરીશ ને, મારા માટે કામ કરવાનો પ્રયત્ન કર ને, કારણ કે મારા માટે તું કામ કરીશ ને તો પણ તું ધીમે ધીમે પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરી જઈશ. સાધના ભક્તિ પણ નથી થતી, ચાલો સમજી લીધું કે આપણા કીધે સાધના ભક્તિ નથી થતી. ભગવાન માટે કામ કરીએ, તમે એક્સપર્ટ છો, તમને બરાબર, તમે કોમ્પ્યુટરના જાણકાર છો, તો અહીં જો નયા માતાજી આવે છે ને, બરાબર, રેકોર્ડિંગ કરે છે, રેકોર્ડિંગ ને અપલોડ કરે છે, ઘણા બધા વોલેન્ટિયર છે, બરાબર બરાબર. અને હું અને કહેવાય કે ઘણા બધા બીજા વોલેન્ટિયર ટીમ પીપીટી બનાવે છે, અને હું પોતે ક્લાસ લઉં છું. તો આ બધું શું છે, ભગવાન માટે આપણે કામ કરીએ છીએ, કઈ વાંધો નહીં. સાધના ભક્તિમાં આપણું મન નથી લાગતું, આપણે આ પણ કરી શકીએ છીએ, બરાબર. તમે બધા કહેવાય થોડું ઘણું આપણે એક્સપર્ટ હોય, બરાબર. અમારા એ ટેમ્પલ બનતું હતું તો એક ભાઈ મળવા આવે છે અમને કે ભાઈ હું કડિયો છું, અને એક બીજો ભાઈ આવે છે એ કે છે કે ભાઈ મને ઓલું શેડ બનાવતા આવડે છે, તો કે હું શેડ બનાવી આપીશ, હું તમારી પાસે કોઈ મજૂરી નહીં લઉં, બરાબર. તો એ આવે છે અને ભગવાન માટે બનાવી દીધું. તમે જો અહીંયા એક ભાઈ કામ કરે છે ને, ભગવાનનો કે મંદિરનો સ્તંભ બનાવી આપે છે. તો આ રીતના કરતા કરતા શું થાય, એ ત્યાં આવે અને એ બધાને જોવે કે આ તો હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે છે, એમ કરતા કરતા એને પૂછે કે શું છે ભાઈ આમાં એકચ્યુઅલી કઈ રીતના કરવાનું, કેમ હોય, શીખડાવે તો ખરી. એમ કરતા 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 એ આગળ વધીને સાધના ભક્તિમાં આવી જાય. સ્ટેપ છે બધા. હવે નિષ્કામ કર્મયોગ, બરાબર. આપણે એક 9મા અધ્યાયમાં એક સેમ આ શ્લોક જોયો હતો, યદ કરોસી યદ અસ્નાસી યજ્જોસી દદાતિ યદ. હે કુંતી પુત્ર, તું જે કઈ કરે છે, જે કઈ ખાય છે, જે કઈ અર્પિત કરે છે, દાન આપે છે, જે તપસ્યા કરે છે, બધું મને અર્પણ કરી દે. નિષ્કામ કર્મયોગ, બરાબર. તો ઘણાને એમ થાય કે આ બધું અલગ અલગ છે, આ બરાબર. નિષ્કામ કર્મયોગ, વૈદિક ભક્તિ, અનન્ય ભક્તિ નહીં, આ બધા હમણાં સમજાયું ને તમને, સ્ટેજ છે. આમાં જાઓ પછી ધીમે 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 આગળ વધતા વધતા ધીમે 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 અનન્ય ભક્તિ થઈ જાય. વૈદિક ભક્તિમાં વિધિ વિધાનનું પાલન કરીએ, નિષ્કામ કર્મયોગની અંદર આપણી જે સ્કિલ છે ભગવાન માટે વાપરીએ, બરાબર. તો આના જ રિલેટેડ એક ઇમ્પોર્ટન્ટ નાની એવી એનાઉન્સમેન્ટ છે, બરાબર, એ હું આગળ લઉં છું. તો તમારી સામે એક સ્લાઇડ છે, બરાબર. આપણે વૈદિક ભક્તિ નથી કરી શકતા તો આપણે નિષ્કામ કર્મયોગ કરી શકીએ. આપણે જે કંઈ થોડું ઘણું કમાતા હોય એમાંથી ભગવાનની સેવામાં થોડું લગાડીએ. તો નાની નાની સેવાઓ છે તમારી સામે, બરાબર છે. જો તુલસી સેવા છે, ફૂલની સેવાઓ છે, ભોગની સેવાઓ છે, નાની નાની સેવાઓ છે. તમે જોજો, તમને એવું કઈ લાગે કે આમાં કઈ સેવા કરવા જેવું છે, ઇટ્સ ઓકે, તમે મારો કોન્ટેક્ટ કરી શકશો અને આપણે તમને રિસિપ્ટ ને એવું અપાવશું. પ્રભુપાદના બહુ સ્ટ્રિક્ટ રૂલ્સ છે. તમે ફૂલ માટે સેવા આપો છો તો તમારા જે ડોનેશન છે ફૂલ માટે જ વપરાય છે. પછી એક અહીંયા લાઈફ પેટ્રોન મેમ્બરશિપ છે. આ લાઈફ પેટ્રોન મેમ્બરશિપ એવી છે કે એમાં એક વખત તમારે મેમ્બરશિપ લેવાની હોય, 35,555 જેવું સમથિંગ અમાઉન્ટ છે. એક વખત તમે લો તો વિશ્વના કોઈ પણ ઇસ્કોન ટેમ્પલમાં તમે 3 દિવસ રોકાઈ શકો, એકદમ મિનિમમ ચાર્જ, મેન્ટેનન્સ ચાર્જ ચૂકવીને, બરાબર. ત્યાં તમે મંગળા આરતીનો લાભ લઈ શકો, ત્યાં પ્રસાદ લઈ શકો, બરાબર. અને આની સાથે તમને પ્રભુપાદની બધી બુકો મળે. શ્રીમદ ભાગવતમની 18 બુકો મળે, જેની કિંમત 6,500 રૂપિયા છે, એ પણ મળે. અને સિવાયની બધી બુકો મળે, જેટલી પ્રભુપાદની બુક છે બધી બુકો મળે. અને જ્યારે જ્યારે તમારો બર્થડે આવે ને ત્યારે તમારા નામની ભગવાનને સેવા થાય એ દિવસે, બરાબર. તો મારી વિનંતી છે કે તમારી કન્વિનન્સી માટે તમે કરી શકો છો, બરાબર છે. તો એક નાનું એવું ડાયવર્ઝન હતું, બરાબર છે, કે આપણે કદાચ નથી કરી શકતા, કદાચ આપણું મન નથી લાગતું, ઇટ્સ ઓકે. કર્મયોગ. હવે ભગવાન નિષ્કામ કર્મયોગમાં પણ નીચે આવે છે. ક્યાં આવે છે? સકામ કર્મયોગમાં. પરંતુ જો તું મારી આ ભાવનામાં રહીને કર્મ કરવા અસમર્થ છે, તને એવું લાગે છે કે મારે ઠાકોરજી મારે તમારા માટે કામ નથી કરવું, ઇટ્સ ઓકે. તું પોતાનું સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી દે ને, વાંધો નહીં. તું જે કઈ કરે છે ને ભાઈ, તું તારું જોબ કરે છે, અથવા તમે ગૃહિણી છો, બરાબર, અથવા તમારું કઈ બિઝનેસ છે, વોટ એવર, ભગવાન કે કઈ વાંધો નહીં, એ તમારું કન્ટિન્યુ રાખો. પણ એના જે કઈ તમને ફળ મળે છે ને એની આસક્તિ તમે છોડી દો. ભગવાન કે ફળ મને ના અર્પણ કરતો કાંઈ નહીં, એની આસક્તિ છોડી દે ને, બરાબર મન છે મારામાં લાગી જાય.
તું ફળ પ્રત્યે ખૂબ આસક્ત તો તારું મન રમાડે, માને છે તો કામ કર્મમાં આપણને લે છે. હરે કૃષ્ણ. મારો વોઇસ ક્લિયર છે? નયા માતાજી હરે કૃષ્ણ. બ્રેક થાય છે, બ્રેક થાય છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હવે ક્લિયર છે. ઇઝ ઇટ ક્લિયર માતાજી? હવે બરાબર આવે છે? ઓકે ઓકે. તો સકામ કર્મમાં ભગવાન આપણને લઈ જાય છે કે જે કંઈ કામ કરીએ થોડુંક ફળ આપણે કૃષ્ણને આપી દઈએ. બરાબર, હમણાં આપણે વાત થઈ. પછી હવે આપણે એમ કંઈક નહીં, હું તો ભાઈ એ ના કરવો ભાઈ, તો ભગવાન એમ કહે છે કે જો તું આ અભ્યાસ પણ અપનાવી નથી શકતો તો તું જ્ઞાનના અનુશીલનમાં પુરવાઈ જાને. જ્ઞાન તો લે ભાઈ, એટલે કાંઈ નથી કરતો, મારા માટે કામ એ ના કર, મને તું પૈસા ના દે, મારી ભક્તિ ના કર, કઈ ના કર, તું બુક ખોલીને વાંચી શકીશ ને થોડું ઘણું, એટલું કરીશ ને. ભગવાન કહે છે, રિક્વેસ્ટ કરે છે આપણને ઇનડાયરેક્ટ. આપણે એમના બાળકો છીએ ને, તો ભગવાન કહે છે તું જ્ઞાનના અનુશીલનમાં પુરવાઈ જાને. જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. ભગવાન કહે છે જ્ઞાન કરતા ધ્યાન થોડું શ્રેષ્ઠ છે, બરાબર, પણ ધ્યાનથી પણ કર્મ ફળનો ત્યાગ છે ને શ્રેષ્ઠ છે. ધ્યાનમાં જવું, આપણે આગળ પણ કહી દીધું કે ભાઈ સંન્યાસ લેવાનો નથી, ત્યાગ બરાબર એ કરવાનું નથી અને કઈ છોડવાનું નથી. તો એના કરતા હવે ભગવાન એમ કહે છે તું કર્મ કર અને કર્મ ફળનો ત્યાગ છે ને શ્રેષ્ઠ છે. કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પ્રાપ્ત કરે. મેં હમણાં ના કીધું કે ફળમાં જ આપણું એટેચમેન્ટ હોય તો આપણે મનની શાંતિ ના મળે તો આપણે ભક્તિ ના કરી શકીએ ને કોઈ દિવસ ભગવાન તરફ આપણે ના જઈ શકીએ જો આપણને ફળમાં આસક્તિ હોય તો. બરાબર, તો આવા અલગ અલગ સ્ટેપ છે એ ભગવાન આપણને સમજાવે છે. જો જ્ઞાન થી ઉપર ધ્યાન, ધ્યાનથી ઉપર સકામ કર્મ, સકામ કર્મ ઉપર નિષ્કામ કર્મ, નિષ્કામ કર્મ ઉપર સાધના ભક્તિ, એની ઉપર અનન્ય ભક્તિ. કેટલા દયાળુ છે ભગવાન, કેટલા કૃપાળુ છે. અનન્ય ભક્તિ નથી થતી, સાધના ભક્તિ કર. સાધના ભક્તિ નથી થતી, તારી પાસે કઈ સ્કિલ હોય તો મારા માટે વાપર ને સ્કિલ, બરાબર, એ પણ નથી કરી શકતો, કઈ વાંધો નહીં, તું જે કરેશ ને એ તું ચાલુ રાખ. તું ડોક્ટર છો, તું તારી પ્રેક્ટિસ ને બધું ચાલુ રાખ, એમાંથી તું કઈ થોડું ઘણું કમાતો હોય તો એ મને અર્પણ કરીશ. એ પણ નથી થતું, કઈ વાંધો નહીં, તું તારા ફળમાં આસક્તિ છોડી દે ભાઈ, બરાબર છે, એ હું જોઈ લઈશ, બરાબર છે. એ પણ નથી થતું ભગવાન. તો જ્ઞાન લઈ શકીશ તું, જ્ઞાન, બરાબર. જ્ઞાન કરતા ભગવાન કે ધ્યાન શ્રેષ્ઠ છે, ધ્યાન કરતા કર્મફળનો ત્યાગ વધારે શ્રેષ્ઠ છે. ભગવાન કે તું જોબ નથી કરી શકતો, મંદિરે આવી શકીશ, બરાબર, મારા દર્શન કરવા આવી શકીશ કે નહીં, એટલીસ્ટ મને આવીને તું નમસ્કાર તો કરીશ ને. એ નથી થતું. નાલાયક માણસ, આટલું તારાથી નથી થતું, દર્શન તારાથી નથી થતા, ભગવાનમાં તને વિશ્વાસ જ નથી, આટલા ઓપ્શન હું તને આપું છું તો આવું કે ને ભગવાન પછી કે કાઢવાની આટલી કોશિશ કરું છું, નાલાયક હારા, અલગ અલગ ઓપ્શન આપું છું તને બધા. તો જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી, હવે ભગવાન ભક્તના ગુણો આપણને કહે છે, ભક્તના ગુણો કેવા હોય. જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે, જે પોતાને સ્વામી નથી માનતો, બરાબર. એક તો કેવું છે કે સ્વામી નથી માનતો, એની પાસે બધું છે, બરાબર, સંપત્તિ છે, પ્રોપર્ટી છે, પણ એ માને છે કે ભાઈ આ બધાના માલિક કૃષ્ણ છે, હું નથી, મારા ઘરના મુખ્ય છે કૃષ્ણ છે, મારું કઈ નથી આમાં. હું તો કૃષ્ણજી ને કેવાય મારા કર્મોના કારણે મને જન્મ મળ્યો છે ને, તો કહેવાય કે હું એ જન્મ પૂરો કરું છું, ભગવાનની સેવામાં એ જન્મને અર્પિત કરું છું, અને સાથે સાથે મારું ફેમિલી છે એને પણ ભરણ પોષણ કરવા માટે થોડું ઘણું કામ કરું છું. હું સ્વામી નથી. મિથ્યા અહંકારથી રહિત, બરાબર. અહંકાર આપણે જોયા હતા ને, બે પ્રકારના અહંકાર હોય. એક તો સાચો ઈગો. સાચો ઈગો હોવો જોઈએ કે હું અલગ છું, બરાબર, હું અલગ છું, હું ભગવાન નથી, હું ભગવાનનો શાશ્વત સેવક છું, આવો ઈગો હોવો જોઈએ, બરાબર છે, કે હું ભગવાનનો દાસ છું, સેવક છું, આ ઈગો હોવો જોઈએ, બરાબર. બાકી ઈગો નીકળે નહીં. આપણે જોયું હતું ને, એ આપણા સોફ્ટવેરમાં છે. 5 તત્વ, પંચ મહાભૂત, મન, બુદ્ધિ, અહંકાર ઓલરેડી આપણા સોફ્ટવેરમાં ઇનબિલ્ટ છે. આપણો સોફ્ટવેર છે, હાર્ડવેર પંચ મહાભૂત અને 3 તત્વ આપણા સોફ્ટવેર છે. તો આપણા સોફ્ટવેરમાં એ ચીપ ફિટ કરેલી છે ઈગો વાળી, પણ સાચા ઈગો વાળી ચીપ હતી કે ભાઈ હું કૃષ્ણજી તમારો દાસ છું, તમારો સેવક છું. પણ આપણે શું માનીએ છીએ, હું ભગવાન છું, બધું મારું છે, મારું ફેમિલી છે, હું કમાઉં છું, મારા જ્ઞાનના કારણે મેં ખૂબ મહેનત કરેલી હતી ભાઈ, ત્યારે આ ડિગ્રી મળે, એમને થોડી મળે. તો આ કહેવાય મિથ્યા અહંકાર. મારું સૌંદર્ય, મારું સામ્રાજ્ય, અથવા તો ઘણા ત્યાગ કરે, જોયું ને, હું ત્યાગ કરી શકું, બીજા કોઈનું કામ નથી ત્યાગ કરવું. ઘણા દાન કરે, જોયું ને, આપણે દાન કરી શક્યા, બાકી કોઈને દાન ન થાય, તો ધેટ ઇઝ મિથ્યા અહંકાર. સ્વામી માનતો નથી.
મિથ્યા અહંકારથી રહિત હોય છે. સુખ દુઃખમાં સંભાવ હોય છે, સુખ અને દુઃખમાં સંભાવ હોય, કારણ કે એને આ સ્થિતિ છે એ આવે ધીમે ધીમે. એવું નથી કે આ સ્થિતિ કે કેવાય ઝડપથી આવી જાય, ના. તમે જોજો, ભગવદ્ ગીતા વાંચો, જપ કરતા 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 તમને પોતાને ફીલ થશે કે પેલા સામાન્ય તકલીફમાં મારું મન બહુ વિચલિત થઈ જતું હતું, બરાબર. ઝઘડા કરવાનું ખૂબ મન થઈ જતું હતું. કાર લઈને જતા હતા અને રસ્તામાં કોઈ જરાકે આમ આડો પડે તરત જ બાબા બાબા બોલવા માંડે, બરાબર. બ્લા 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 બ્લા, કઈ નું કઈ બોલાઈ જાય, મન તરત વિચલિત. પણ જેમ જેમ ભગવાનની ભક્તિમાં આવતા મન શાંત રહે. ઇટ્સ ઓકે, જવા દે ને ભાઈ, આપણે શું કામ ક્રોધ કરીને આપણું મન ખરાબ કરવાનું. અથવા આપણને વિચાર આવે કે ભગવાન હમણાં કહેશે કે આવો ભક્ત મને પ્રિય છે, તરત વિચાર આવે કે ભાઈ આવું બોલીશ ને તો ભગવાનને પ્રિય નહીં થાવ. સંભાવમાં રહેવા દે ને, સહિષ્ણુ બનવા દે ને. સદા આત્મસંતુષ્ટ રહે છે, આત્મસંયમી હોય છે, સદા આત્મસંતુષ્ટ. મારી પાસે જે કઈ પૈસા છે ઇટ્સ ઓકે, મારી પાસે મારું જેવું બોડી છે ઇટ્સ ઓકે. બીજાની ઈર્ષા ના કરે, બરાબર. એટલે કેવાય ખોટી ડાયરેક્શનમાં ઇફોર્ટ ના લાગે. તમે બીજાની ઈર્ષા કરો ને તમારું મન, તમારી બુદ્ધિ ખોટી દિશામાં ચાલવા માંડે. પણ ભગવાનના ભક્તો આત્મસંયમ હોય, દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિ પરાયણ રહે છે. આવો ભક્ત મને ખૂબ પ્રિય છે. કૃષ્ણજી કહે છે કે આવો ભક્ત છે મને ખૂબ પ્રિય છે, ખૂબ પ્રિય છે. મનમના ભવ મત ભક્તો મધ્યાજીમાં નમસ્કુરુ. ભગવાને કીધું ને આગળ 9મા ચેપ્ટરમાં, તારું મન મારામાં લગાડ, મારો ભક્ત બની જા, મારી પૂજા કર, મને નમસ્કાર કર. પણ આ થાતું નથી ભગવાન અમારાથી, તો મને નથી લાગતું, પૂજા નથી થતી. તો પ્રભુપાદ લખે છે કે ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત શ્રી કૃષ્ણ બનીને આવે છે કળિયુગની અંદર, તો શું કે છે? કઈ વાંધો નહીં, મન નથી લાગતું ને, હરે કૃષ્ણ મહામંત્રનો જપ તો થશે ને ભાઈ, એટલીસ્ટ આ તો કરો, મન લાગશે ઓટોમેટિક. એટલે હરે કૃષ્ણ મહામંત્રનો જપ ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત સ્વયં શ્રી કૃષ્ણ જયારે કળિયુગમાં પધારે છે ત્યારે આપણને આપે છે, બરાબર. અને ખૂબ જ આપણા માટે સરળ કરી દે છે ભગવાનને પ્રાપ્ત કરવામાં. આની અંદર બધું આવી જાય છે, મન ઓટોમેટિક ભગવાનમાં લાગી જાય. તમે જો બાજુનો ફોટો છે, ભગવાન છે એ દાખલો બેસાડે છે, કારણ કે આપણે આગળ જોયું હતું ને, બરાબર. 3જા અધ્યાયના લગભગ 21મા શ્લોકમાં કે યદ યદ આચરતી શ્રેષ્ઠા તત્ત દેવેતરો જના સ યત પ્રમાણમ કુરુ તે લોક તદ અનુવર્તતે. કે જે શ્રેષ્ઠ માણસો કરશે ને એને બધા ફોલો કરશે. તો કૃષ્ણજી જ્યારે ધરાતલ ઉપર આવે છે, તો જો સુદામાજી એમના મિત્ર છે, મળવા આવે છે, તો કૃષ્ણજી પોતે એના ચરણ પખાડે છે. લક્ષ્મીજીને કહે છે કે ભાઈ ચામર ઝુલાવો, મારો ફ્રેન્ડ આવ્યો છે, મારો ભાઈબંધ આવ્યો છે. લક્ષ્મીજી સાક્ષાત જો ચામર ઝુલાવે, પાછળ ઓલી દાસીઓ છે એ જોવે છે કે આ શું, ઠાકોરજી પોતે ચરણ પખાડે અને લક્ષ્મી પોતે કહેવાય કે ચામર પખાડે છે, બરાબર છે, પંખો નાખે છે. આ મહાત્મા છે કોણ? દાસીઓ વિચારે છે. તો આવા આપણા કૃષ્ણ ભગવાન છે, ખૂબ મોટા ત્યાગનું, બરાબર, આ જે ઉદાહરણ છે ભગવાન છે, એટલે જ એમની પાસે ત્યાગ પણ છે. આપણે ષડૈશ્વર્યમાં જોઈએ છીએ ને, ત્યાગ પણ છે, બરાબર. ભગવાન છે એના ભક્તોને ખૂબ પ્રેમ કરે, ખૂબ પ્રેમ કરે. શ્રીરામ સ્વરૂપે આવે તો શિવજીની કહેવાય ઉપાસના કરે, સ્થાપના કરે છે ને, બરાબર. રુદ્ર ગીતામાં શિવજી પછી પોતે કહે છે, રુદ્ર ગીતામાં, કે જે વાસુદેવની પૂજા કરે છે ને એવા ભક્તો મને ખૂબ પ્રિય છે, ખૂબ પ્રિય છે. શિવજી પોતે કહે છે ને, બરાબર. પ્રભુપાદ તો ક્લિયરલી કહે છે કે વૈષ્ણવા નામ યથા શંભો. શિવથી મોટા કોઈ ભક્ત છે નહીં, બરાબર. શિવથી કૃષ્ણના સૌથી મોટા ભક્ત છે, એનાથી કોઈ મોટા ભક્ત છે નહીં, બરાબર. તો જ્યારે આપણે ભક્ત બનીએ ને તો દેવી દેવતાઓ પણ આપણી સેવા કરવાનો મોકો શોધતા હોય. શું કામ? કારણ કે ભૌતિક જગતમાંથી તમે ડાયરેક્ટ વૈકુંઠમાં જઈ શકો ભક્તિ કરો એટલે. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ 8મા ચેપ્ટરમાં જોયું ને કે છેલ્લા શ્વાસે ભગવાનનું નામ આવશે ને, ભગવાન કે ડાયરેક્ટ મારા ધામમાં હું તને લઈ જઈશ, ડાયરેક્ટ, બરાબર છે. પણ બીજા બધા ધામની અંદર એ ફેસિલિટી નથી, સ્વર્ગલોકમાં નથી એ ફેસિલિટી. એ બધી ભોગ યોનિઓ છે, ભોગ યોનિઓ છે, બરાબર. ભક્તિ દ્વારા ડાયરેક્ટ વૈકુંઠમાં જઈ શકીએ. નરસિંહ મહેતા ના કામ કેટલા ભગવાન કરે છે તમને બધાને ખબર જ છે, અમારે કઈ કહેવાનું નથી આગળ, હું વારંવાર ઉદાહરણ આપતો હોઉં છું. તો આ બધું કરવાથી શું થાય? ભક્તિમાં શું થાય? 10મા અધ્યાયમાં આપણે જોયું હતું ને, બરાબર. 9મો શ્લોક, તુષ્યંતી ચ રમંતી ચ. ખૂબ આનંદ આવે. ભક્તિમય સેવા કેવી છે? સુસુખમ, ખૂબ આનંદ આવે, ખૂબ આનંદ આવે. આપણે બધા એકબીજા ચર્ચા કરીએ, ઠાકોરજીની ચર્ચા કરીએ. સવારનો સમય છે, 9 વાગે મારું કહેવાય લેક્ચર પૂરું થવું જોઈએ, છતાં ઘણી વાર નથી પતતું, તો તમે બધા શાંતિથી મને સાંભળો છો. શું કામ? આનંદ આવે, બરાબર. જે કોઈને કષ્ટ આપતો નથી, જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં ભય તથા ચિંતામાં સંભાવ રહે છે, એવો ભક્ત મને ખૂબ પ્રિય છે. ભગવાન હજી આગળ ક્વોલિટીઓ કહે છે, બરાબર. બાજુમાં જે ઘટના છે એ કોની ઘટના છે? મને ખાલી નામ આપશે, આપણે ઘટના લઈ લઈએ. સુંદર મજાની ઘટના છે,
શંકર ભાગવત ભગવાનની શંકર ભગવાન તો છે, ચિત્રકેતુ મહારાજની ઘટના છે. કોણ બોલ્યું? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ઓકે ઓકે, ચિત્રકેતુ મહારાજની ઘટના છે. એક વખતનો સમય છે. શિવજી છે કૈલાસ એના ધામની અંદર બેઠા હોય છે અને માતાજી બાજુમાં બેઠા હોય છે, પાર્વતીજી, અને બધા ઋષિ દેવો બરાબર સામે ગોઠવાઈ ગયા હોય છે. નારદજી ગોઠવાઈ ગયા છે, કારણ કે શિવજી કથા કરવાના છે કૃષ્ણની. બરાબર છે. વિચાર કરો કે મહાન ભક્ત જયારે કથા સંભળાવે કેટલો ભાવ હોય એની અંદર. બધા ગોઠવાઈ ગયા છે. બરાબર. અને બાજુમાં માતાજી બેઠા છે શિવજીના ખોળામાં. બરાબર. કારણ માતાજીનો પગ શિવજીના પગ ઉપર હોય છે, સ્વાભાવિક છે. એમના કેવા અર્ધાંગીની છે, આમાં કઈ કહેવાય અજુકતું નથી, પણ આપણી માનસિકતા એવી હોય ને. બરાબર. તો ઉપરથી એક વિમાન નીકળે છે. જો ઉપર તમે ઓલું મહેલ જોવો છો ને, એ એકચ્યુઅલી વિમાન છે. ચિત્રકેતુ રાજાનું એ વિમાન છે. બરાબર. ચિત્રકેતુ ભગવાનના અનન્ય ભક્ત હોય છે. બરાબર. શક્તિવાન હોય છે. કેવું પ્લાન બનાવે છે, ગમે તે ગ્રહમાં જઈ શકે, શિવલોકમાં જઈ શકે, બીજા બ્રહ્માંડમાં જઈ શકે, સત્યલોકમાં જઈ શકે. બરાબર. આવું જ પ્લાનની આપણે ચર્ચા કરી હતી, કરદમ મુનિનું પ્લાન. બરાબર. કરદમ મુનિનું વિમાન પણ એવું જોરદાર હતું. એક ગ્રહમાંથી બીજા ગ્રહમાં જાય, એક લોકમાંથી બીજા લોકમાં જઈ શકે. બરાબર. તો આધ્યાત્મિકતામાં આ બધું પોસિબલ બને. હવે થાય છે એવું કે ત્યાંથી ચિત્રકેતુ નીકળે છે રાજા, તો એ જોવે છે, તો એને ખૂબ આનંદ થાય છે કે આહા હા, કે શિવજી કથા કરે છે, બધા ઋષિ ઉભા છે. એમ કરતા કરતા એના મોઢાથી સ્માઇલ, હાસ્ય નીકળે છે. આહા, આનંદ આવે ને. બરાબર. તો પાર્વતીજી એ જોવે છે અને એને એમ થાય છે કે હું શિવજીના ખોળામાં બેઠી છું ને, એટલે આ હસે છે. બરાબર. અને માતાજીને ખોટું લાગે છે અને તરત શ્રાપ આપી દે છે, જા તું અસુર બની જઈશ. બરાબર. એટલે તરત ચિત્રકેતુ મહારાજ વિમાન નીચે લાવે છે, નીચે આવે છે અને બંનેને કહેવાય કે દંડવત પ્રણામ કરે છે, શિવજીને માતાજીને બંનેને. અને ખુશી ખુશીથી કહે છે, માતાજીની સ્તુતિ પણ કરે છે, ખુશી ખુશી કહે છે તમે જે શ્રાપ આપ્યો છે ને એ મારા સર આંખો પર, તમે જે કહો એ સાચું માતાજી. ખુશી ખુશી. બરાબર. ત્યાંથી જતા રહે છે. શિવજી પછી માતાજીને કહે છે, જોયું ને, વાસુદેવના ભક્ત આવા હોય, વાસુદેવના, એટલે મને વાસુદેવના ભક્ત શિવજી કે ખૂબ પ્રિય છે. તેને શ્રાપ આપ્યો છતાં તારી સ્તુતિ કરી. બરાબર. અને એ કહેવાય કે સહર્ષ સ્વીકારે છે તારો શ્રાપને પણ, અને અસુર બનવા માટે જતા રહે છે. શિવજી કહે છે, શિવજી કે મારા ભક્ત હોય તો હમણાં રાવણ હોય, બરાબર, ભસ્માસુર હોય, તો આટલા હું કહું છું, મને વાસુદેવના ભક્તો મને ખૂબ પ્રિય છે. બરાબર. રુદ્રગીતામાં કહે છે ને. બરાબર. તો જે કોઈને કષ્ટ નથી આપતો, અન્ય કોઈને કારણે અસ્વસ્થ થતો નથી. તમને પણ ફીલ થશે ધીમે ધીમે આવી સિચ્યુએશન આવશે કે જે સિચ્યુએશનમાં તમને સ્ટ્રેસ આવતું હતું, ડિપ્રેશન આવતું હતું, એન્ઝાયટી આવતી હતી, ખૂબ દુઃખ થતું હતું, ખૂબ તમે ડરતા હતા, પણ ધીમે ધીમે તમે ભક્તિ સેવામાં આવશો. બરાબર. ધીમે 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 માત્રા સ્પર્શાસ્તુ કોન્તે શીતોષ્ણ સુખ દુઃખદા. બરાબર. બીજા અધ્યાય 14મા શ્લોક મુજબ તમને એવું લાગશે કે નહીં, આ તો બધું ઇન્દ્રિય સ્પર્શની કહેવાય અનુભૂતિમાંથી આ બધું ઉત્પન્ન થાય છે, અને આમાં મારે કહેવાય કે બેલેન્સ રહેવું જોઈએ. શ્રીમદ ભાગવતમમાં કહે છે કે ભગવાન નારાયણની સર્વોચ્ચ વ્યક્તિત્વની ભક્તિ સેવામાં રોકાયેલા ભક્તો જીવનની કોઈ પણ સ્થિતિથી ક્યારેય ડરતા નથી. તેમના માટે સ્વર્ગીય ગ્રહો, મુક્તિ અને નરક ગ્રહો બધા એક સમાન છે. ભક્તો મને બધે જઈને ભક્તિ જ કરવાની છે. બરાબર. નરક મળે તોય ભલે. આવા ભક્તોને ફક્ત ભગવાનની સેવામાં જ રસ હોય છે. ખાલી ભગવાનની સેવામાં બીજે એને ક્યાંય રસ હોતો નથી. બરાબર. મારો એવો ભક્ત જો સામાન્ય કાર્યકલાપો પર આશ્રિત નથી, સામાન્ય કાર્યકલાપોમાં એના ઇન્ટરેસ્ટ નથી, જે શુદ્ધ છે, શુદ્ધ છે અને દક્ષ છે. એવું નથી કે એનામાં કોઈ કેપેસિટી નથી એટલે એ કામ નથી કરતો, અથવા તો જીવન નિર્વાહ પૂરતું કમાય છે, એવું નથી. ચતુર છે, દક્ષ છે, ચિંતા રહિત છે, સમસ્ત કષ્ટ રહિત છે, અને કોઈ ફળના માટે પ્રયત્નશીલ રહેતો નથી. ફળની કોઈ આશા નથી. મને અતિશય પ્રિય છે. ભગવાન કહે છે આવો ભક્ત મને ખૂબ પ્રિય છે. સુદામાજી બાજુમાં બેઠા છે. બરાબર. એની પત્ની વારંવાર કહે છે કે દ્વારકાનો નાથ છે, તમારો મિત્ર છે, કેમ જતા નથી તમે? આપણી સ્થિતિ તો જો, ઘરમાં મુઠ્ઠી ઘઉં નથી આપણે ખાવા માટે અને તમે જતા નથી. સુદામા કે નહીં, મારો મિત્ર છે, હું એની પાસે યાચક જઈને માંગુ નહીં. બરાબર. જરૂર નથી એવી, એમનું ધ્યાન આપણા ઉપર હોય જ. મારો ભાઈબંધ છે. આપણે અત્યારે સામાન્ય ધારાસભ્યને ઓળખતા હોય ને, તો આપણે વર્ષમાં 5 વખત એની પાસે જાય. જો ને ભાઈ એડમિશન નું કઈ કરાવી દો ને. બરાબર. કે ભાઈ જે કઈ મેટર હોય, સામાન્ય મેટર હોય તો આપણે મળવા જઈએ. ત્યારે સુદામાજી છે આવી પરિસ્થિતિમાં પણ કે નહીં, ત્યાં ન જાય. બરાબર. એવું નથી કે એને અભિમાન હતું, પણ એ બેલેન્સ છે, એને કઈ લેવા દેવું નહીં. એ તો કૃષ્ણજીની ભક્તિમાં અવિરતપણે લાગેલા છે. બરાબર. ખૂબ રિક્વેસ્ટ કરે છે અને મળવા જાય છે. અને ભગવાનને ભક્ત કેટલો પ્રિય હોય છે. હમણાં આપણે આગળની ઘટના જોઈએ ને, ભગવાન માગ્યા વગર બધું આપે છે. પછી હવે ભગવાન આગળ કહે છે જે કદી હર્ષ પામતો નથી, કે કદી શોક કરતો નથી, જે પશ્ચાતાપ કરતો નથી, કશું કે એને કઈ ઈચ્છા નથી,
શુભ અને અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે તે ભક્ત મને અત્યંત પ્રિય છે. ભક્તના ગુણોમાં હજી આગળ ભગવાન કહેતા જાય છે કઈ ફરક ના પડે એને. પશ્ચાતાપ શું કામ કરે? એને કોઈ દી કઈ ખરાબ કામ કરે નહીં, પશ્ચાતાપ કરવાની જરૂર ના પડે, કઈ ઈચ્છા ના હોય, શુભ હોય કે અશુભ હોય. પ્રહલાદ મહારાજ જો તમે બાજુમાં, બરાબર, અસુરો એને કહેવાય કે ખૂબ તકલીફો આપે છે, સાપ ફેંકે છે અને બરાબર અગ્નિમાં નાખે છે, કહેવાય કે એની બેન છે હિરણ્યકશિપુની તેને ખોળામાં લઈને બેસે છે હોલિકા. કઈ ફરક ના પડે. હું તો મારા રામમાં, મારા કૃષ્ણમાં, મારા વિષ્ણુમાં હું તો લીન છું, કઈ લેવા દેવા નથી આપણને. ભગવાન કે આવો ભક્ત મને ખૂબ પ્રિય. ત્યારે ભગવાન આવે વારે, એમને થોડી ના આવે. જે શત્રુઓ તથા મિત્ર સાથે સામાન્ય રીતના વર્તે છે, જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં સંભાવયુક્ત રહે છે, જે દુસંગથી સદા અડગો રહે છે, સદા મૌન ધારણ કરે છે. મૌન ધારણ કરે છે એટલે ચૂપ, એવું મૌન નહીં. ભૌતિકતાવાદી માણસો સાથે એને કઈ લેવા દેવા નથી. ભક્તો સાથે તો ખુલીને વાતો કરશે કૃષ્ણજીની, બરાબર છે. તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે, જે નિવાસ માટે ઘરની પણ પરવા કરતો નથી. કઈ લેવા દે, ઘરની ટેન્શન ના હોય. મારો દ્વારકાનો નાથ છે ને, મારે શું ચિંતા કરવાની જરૂર છે. જે જ્ઞાનમાં દ્રઢ રહે છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. હજી ભગવાન આગળ કહે છે. બાજુમાં ઘટના છે, કઈ ઘટના છે? હરે કૃષ્ણ. કઈ ઘટના છે? બધા હા, કોણ બોલે છે? હરે કૃષ્ણ. ખ્યાતિ માતા એક્ઝેક્ટલી અમરીશ મહારાજની ઘટના છે. આ બધા અહીંયા જેટલા લક્ષણો લખેલા છે ને, બધા અમરીશ મહારાજમાં છે. અમરીશ મહારાજ ભગવાનના મહાન ભક્ત છે અને ભગવાનમાં એ પોતાની બધી ઇન્દ્રિયો લગાડી દે છે, બધી ઇન્દ્રિયો લગાડે છે, બધી ઇન્દ્રિયોથી ભગવાનની સેવા કરે છે, દરેક ઇન્દ્રિયો, બરાબર. આપણે જોયું ને હમણાં. તો એક વખત થાય છે એવું કે એકાદશી નો મહોત્સવ હોય છે અને બીજા દિવસે પારણાનો સમય હોય છે, બારસના દિવસે. હવે દુર્વાસા ઋષિ આવે છે એમને ત્યાં, બરાબર, અમરીશ મહારાજને ત્યાં. હવે પારણાનો સમય તમને બધાને ખ્યાલ છે. હમણાં કાલે જ હવે એકાદશી છે તો પરમ દિવસે પારણા થાય મોર્નિંગમાં, તો એનો સમય ફિક્સ છે, બરાબર. એ સમયે પારણા કરવાના હોય કે ભગવાનને ધરાવેલો પ્રસાદ આપણે ખાઈ અને એકાદશી ત્યાં પૂર્ણ કરવાની હોય. તો અમરીશ મહારાજ નો પારણાનો સમય થાય છે, દુર્વાસા ઋષિ આવેલા હોય છે અને દુર્વાસા ઋષિ કહે છે કે હું સ્નાન કરી લઉં પછી આપણે પારણા કરીશું, બરાબર. દુર્વાસા ઋષિ જે બાજુની નદીમાં સ્નાન કરવા જાય છે ને મોડું થઈ જાય છે, ડીલે થાય છે, પારણાનો સમય વીતતો જાય છે. અમરીશ મહારાજ એમ કે છે, એના મંત્રીઓ સાથે મંત્રણા કરે છે કે ભાઈ હવે તો આ ધર્મ સંકટ છે, આપણે ત્યાં તો કહેવાય મહેમાન આવેલા છે ને એમને મૂકીને જમવું એ પણ અધર્મ છે, અને હું મારી એકાદશી નું પારણા ના કરું એ પણ ખોટું છે. તો મંત્રીઓ સજેશન આપે છે કે તમે એક કામ કરો, ભગવાનને જે ચડાવેલું જે ચરણામૃત છે ને, જે જળ છે ને, એ તમે થોડું લઈ લો એટલે તમારા પારણા પર ત્યાં થઈ ગયા, કારણ કે તમે જળ લઈ લીધું એટલે તમારો ઉપવાસ પણ પૂર્ણ થઈ ગયો, બરાબર. અને બીજું એ કે દુર્વાસા મુનિને એમ પણ ના થાય તમે જમી પણ લીધું, એટલે તમે જમ્યા પણ નથી અને તમારું ઉપવાસના પારણા પણ ત્યાં થઈ જાય. તો આવું કરે છે ચરણામૃત. દુર્વાસા તો અંતર્યામી, બરાબર, આવે છે અને વિચારે છે કે જો આને પારણા કહેવાય કે કરી લીધા હશે તો એના મોઢા ઉપર દુઃખ હશે, બરાબર, કારણ કે દુઃખ હોય ને ખોટું થઈ ગયું એમ, અને જો નહીં કર્યા હોય તો આનંદમાં હશે. પણ એ તો આવે છે દુર્વાસા મુનિ સામે જોવે છે તો કેવો પ્રસન્ન હોય છે. પછી એને કહેવાય કે યોગ શક્તિ જોવે છે કે આને તો ચરણામૃત લઈ લીધું છે, ખૂબ ક્રોધિત થાય છે, ખૂબ ક્રોધિત થાય છે. દુર્વાસાનો ક્રોધ તો તમને ખબર જ છે, ભગવાનને એક વખત શ્રાપ આપી દે છે દુર્વાસા, બરાબર. ખૂબ ક્રોધિત થાય છે અને તરત એના વાળની એક લટ કાઢે છે અને નીચે નાખે છે ને એમાંથી જો ઓલો રાક્ષસ આખો ઉત્પન્ન કરે છે, મોટો બધો રાક્ષસ અસુર ઉત્પન્ન કરે છે. અને કે છે કે આ કેવા અમરીશ છે ને એ પાપી છે, એને મારી નાખવું, બરાબર. યોગી છે ભાન ભૂલી ગયા અહીંયા, બરાબર, બેલેન્સ ના રહ્યા. ભગવાનના ભક્તો બેલેન્સ રહેવા જોઈએ પણ બેલેન્સ યોગી રહ્યા નહીં. અમરીશ મહારાજ છે બંને હાથ જોડી અને તરત કૃષ્ણજીને વિષ્ણુજીને યાદ કરે છે કે કદાચ મારો મરવાનો ભગવાન આજ સમય હોય તો કઈ વાંધો નહીં, હું મરવા માટે તૈયાર છું, ઇટ્સ ઓકે ભગવાન, બરાબર, જેવી તમારી ઈચ્છા, બરાબર. બે હાથ જોડે છે. એટલી જ વારમાં સુદર્શન પ્રગટ થાય છે ત્યાં, જો પાછળ મોટું સુદર્શન આવે છે ને બધા રાક્ષસોના ગળા કાપી નાખે છે, બરાબર. અને પછી સુદર્શન જાય છે ક્યાં? દુર્વાસાની પાછળ. દુર્વાસા ભાગે, સુદર્શન આગળ, દુર્વાસા આગળ, સુદર્શન પાછળ, દોડતા દોડતા. આપણે ક્યાં જાય? મહાન હોય ત્યાં જાય ને, આપણે કોઈ એમપી ને ઓળખતા હોય, ધારાસભ્યને ઓળખતા હોય, આપણી પાછળ કોઈ કેવા તત્વો હોય, આપણે ત્યાં જાય ને તો દુર્વાસા શું કરે છે? સીધા સત્યલોકમાં. તો યોગની શક્તિ એની પાસે, સીધા બ્રહ્માજી પાસે. બ્રહ્માજી કઈક કરો, કઈક કરો. બ્રહ્માજી કે ભાઈ આમાં મારું કઈ કામ નહીં હો ભાઈ, મારાથી કઈ ના થાય, આ તો ભાઈ
વિષ્ણુ શ્રી કૃષ્ણનું સુદર્શન છે, મહારાજ કઈ ના થાય, સીધા ભાગે છે. ક્યાં જાય છે? શિવજી પાસે. આપણે જોયું હતું ને ગોલોક ચાર્ટ ની અંદર, ભૌતિક જે આપણું જગત છે એની બહાર, આધ્યાત્મિક જગતની નીચે શિવલોક છે, ત્યાં જાય છે. શિવજીને કહે છે કે ભાઈ મારું એક કામ છે ભગવાન, આ મારું કામ કરો. શિવજી કે આમાં મારું કાંઈ ના ચાલે, બરાબર, આ મારું ત્રિશુલ થોડી છે, આ તો સુદર્શન છે. તું એક કામ કર, નારાયણ પાસે જા, વૈકુંઠમાં જા, વિષ્ણુ પાસે જા, બરાબર, તમે જાઓ ત્યાં મુનિ, બરાબર. હવે જાય છે દોડતા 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 વૈકુંઠમાં. વિષ્ણુજી કે આવો આવો દુર્વાસાજી, આવો આવો, બેસો, ચા, ઠંડુ પાણી, કોફી, થમ્સઅપ, પેપ્સી, શું મંગાવું તમારા માટે? અરે ક્યાં ભગવાન, શું વાત કરો, કઈ મારે ખાવું પીવું નથી, તમારું આ સુદર્શન ને પાછું લો, મારી પાછળ ક્યારનું પડ્યું છે, કઈક કરો ભગવાન, કઈક કરો. હવે હું તો મારા ભક્તોથી વહેંચાયેલો છું ભાઈ. મારા ભક્તો મને જે રીતના ભજે છે, એ યથા મામ પ્રપદ્યન્તે તામ તસ્યૈવ ભજામ્યહમ, જે મને જે રીતના ભજે છે એ રીતના હું એની સેવા કરું છું. સુદર્શન પણ મેં અમરીશ મહારાજને આપેલું છે. હવે તો તમે એની પાસે જાઓ તો તમારે ઉદ્ધાર થાય, તો મારું સુદર્શન રોકાય. કારણ કે હું તો મારા ભક્તોથી વહેંચાયેલો છું, બરાબર. એ જેવી મારી પૂજા કરે છે હું પણ એની એવી પૂજા કરું છું. કે તમે જાઓ અમરીશ મહારાજ આગળ, તમારો કોઈ બીજો રસ્તો નથી. સીધા દોડતા દોડતા જાય છે અમરીશ મહારાજ આગળ, દંડવત પ્રણામ કરે છે કે માફ કરી દો, ભૂલ થઈ ગઈ મારાથી, બહુ મોટી ભૂલ થઈ ગઈ. અમરીશ મહારાજને કહે છે. અમરીશ મહારાજ છે, બરાબર, રક્ષા કરો કે છે. અને અમરીશ મહારાજ તરત હાથ જોડે છે, બરાબર, અને ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન, મેં મારા જીવનમાં ક્યારે સાચા મનથી તમારી ભક્તિ કરી હોય અને તમને એવું લાગતું હોય કે ના મને તમારામાં મન લાગેલું છે, તો એ બધું શ્રેય છે ને એ આ દુર્વાસાને હું આપું છું, અને તમે એમને માફ કરી દો, તમારું સુદર્શન પાછું લઈ. દુર્વાસા મુનિ ખૂબ ખુશ થાય છે, ખૂબ ખુશ થાય છે અને આશીર્વાદ આપે છે. તો આ છે ભક્તની ક્વોલિટી. આવી ક્વોલિટી આપણામાં ડેવલપ થવી જોઈએ. આ ચેપ્ટરનો છેલ્લો શ્લોક છે. જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે ને, એવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. અવિનાશી પંથ છે જેના ભક્તિ યોગનું, એનું અનુસરણ આપણે બધા અત્યારે કરવાની શરૂઆત કરી છે ને, મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માને છે. કૃષ્ણ, ઓનલી કૃષ્ણ. કારણ કે ભગવાને આની પહેલા કહી દીધું ને, મત પરતરમ જ્ઞાનેતમ કિંચિત અસ્તિ ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી, બરાબર, હું જ છું, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. તો આપણને પણ ભગવાનના શબ્દો ઉપર વિશ્વાસ હોવો જોઈએ. શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પ્રાણ રહે છે તેવા ભક્તો મને ખૂબ પ્રિય છે, ખૂબ પ્રિય છે. એ બાજુમાં ઘટના છે, એ કઈ ઘટના છે? હરે કૃષ્ણ, કોણ કહેશે મને? બિલ્વમંગલ બિલ્વમંગલ ઠાકોર છે ને? બિલ્વમંગલ ઠાકોર. બીજું કોણ બોલે છે હરે કૃષ્ણ? શું લાગે છે કઈ ઘટના હોવી જોઈએ? એ સુરદાસની છે, ભક્ત સુરદાસની છે. ઓકે, બીજું કોને હજી કઈક એડ કરવું છે? નરસિંહ મહેતા. નરસિંહ મહેતા. નરસિંહ મહેતા. હજી કોઈને કઈ કેવું છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. તો સ્ટાર્ટ કરીએ, આગળ વધીએ. બિલ્વમંગલ ઠાકોરની ઘટના છે 700 વર્ષ પહેલા, બરાબર. 700 વર્ષ સુધી વૃંદાવનની અંદર ભગવાનનું ખૂબ સુંદર કીર્તન કરે છે. ત્યાં સુધી કે મુક્તિ એના પગમાં હોય છે. મુક્તિ, જેના માટે મોટા મોટા તપસ્વીઓ ગુફામાં જેને તપ કરે છે, મુક્તિ એના પગમાં ઠોકરે હોય છે કે મુક્તિ તો જોઈએ નહીં, મારા ઠોકરે છે. મુક્તિ કે હાલો ને મુક્તિ આપી દો, નહીં, મુક્તિ ના જોઈએ, બરાબર. બિલ્વમંગલ ઠાકોર સાઉથ ઇન્ડિયાના ખૂબ જ સુખી સંપન્ન જમીનદાર બ્રાહ્મણની અંદર, બરાબર, જમીનદાર બ્રાહ્મણ ફેમિલીમાં એનો જન્મ થાય છે. ખૂબ જ ધન સંપત્તિ, ખૂબ જ ઐશ્વર્ય. ઘણી વાર એવું થાય, ખૂબ ધન સંપત્તિ હોય ને ખોટા માર્ગે ચડાવી દે આપણને. એટલે બિલ્વમંગલ ઠાકોરનું થાય છે એવું, ખોટા માર્ગે ચડી જાય છે, દુર્વ્યસનોથી રંગાઈ જાય છે ધીમે ધીમે, અને ઘણીકા વેશ્યાઓનો સંગ થઈ જાય છે, બરાબર. મન ઇન્દ્રિયો બધી એમાં ધીમે ધીમે લાગવા માંડે છે. એક સમયની ઘટના છે કે એમના પિતાજીનું શ્રાદ્ધ હોય છે ઘરે. અમને બધાને ખબર છે, શ્રાદ્ધ હોય, બરાબર, પિતૃ તર્પણ આપણે શ્રાદ્ધ કરતા હોય તો શું થાય, એમાં વિષ્ણુજીની પૂજા થાય, અને પછી ભગવાનને જે ધરેલો ભોગ છે, જે પ્રસાદ છે ને, એ બ્રાહ્મણ ભોજ થાય. બધા બ્રાહ્મણોને પ્રસાદ આપવામાં આવે, બરાબર. અને ત્યાં બેસીને પ્રસાદ લેવો જોઈએ, એનાથી જે આત્મા છે એની મુક્તિ થતી હોય છે, બરાબર. પણ હવે અહીંયા તો મન લાગેલું છે ગણિકામાં બિલ્વમંગલ ઠાકોરનું. તો જે શ્રાદ્ધની વિધિ ચાલતી હોય છે એમાં ઉતાવળ કરાવે છે, જલ્દી કરો, મારે જાવું છે, જલ્દી કરો, બરાબર. અને છેલ્લે પ્રસાદ માટે પણ રોકાતા નથી, એમ કે છે કે ભાઈ મને પાર્સલ કરી દો ને, હું રસ્તામાં કંઈક ખાઈ લઈશ, બરાબર. એ ગણિકાનું નામ શું હોય છે? કોણ કે છે? એ જે વેશ્યા છે એનું નામ શું હોય છે? અમરીશ પટેલ પ્રભુ બોલો, દીપ્તિ પંડ્યાજી, જિગ્નેશ દરબારજી, જે રિપીટર છે એને ખ્યાલ હશે.
ચિંતામણી. વંદિતા માતાજી, એક્ઝેક્ટલી. ચિંતામણી નામની વેશ્યા હોય છે, ગણિકા હોય છે, બરાબર. હવે રેગ્યુલર તો મળવા જતા હતા, બહુ એ કહેવાય તકલીફ નહોતી, પણ એ દિવસે એવું થાય છે કે ખૂબ વરસાદ હોય છે, ખૂબ, અને નદીમાં પૂર આવેલું હોય છે. નદીની પેલે પાર એ જે ગણિકા રહેતા હોય છે. તો હવે વરસાદ, નદી બે કાંઠે, કોઈ બોટ મળતી નથી, અને કહેવાય ને કે આકાશમાં વીજળી થાય, ચમકારા થાય, અને નદી બે કાંઠે પૂર આવી ગઈ. પણ આ તો ભાઈ પાગલ છે હવે, બરાબર. તરત બોટ નથી મળતી તો જમ્પ મારે છે. ક્યાં? નદીમાં. નદીમાં જમ્પ મારતા કહેવાય તરતા તરતા એક લાકડા જેવું આવે છે, લાકડાને ચોંટી જાય છે, ને એમ કરીને એ નદીને પાર કરે છે. નદી પાર કરીને ઓલી બાજુ જાય છે તો એ જોવે છે ખરેખર જે લાકડું માનતો હતો ને એ તો એક ડેડ બોડી હતી, શબ હતું, માણસનું શબ હતું. તો એ શબને પકડીને ઓલી બાજુ જતો રહે છે, તોય ભાન નથી પડતી. જાય છે. હવે ચિંતામણીને તો એમ થાય છે કે આજે આવશે ને, આટલા બધા વરસાદમાં કઈ રીતના આવે. એટલે દરવાજા ને બધું બંધ. તમને ખબર છે જૂના મકાનમાં તો કહેવાય કે બહાર મોટો વરંડો હોય, એકને ઝાપો હોય, ને પછી અંદરની સાઈડમાં ઝૂંપડી અથવા રૂમ હોય. હવે એ વરંડો ઠેકવાનો, બરાબર છે. તો થોડો ઊંચો હોય છે, તો એને એમ થાય કે દોરડા જેવું કંઈક લટકે છે, દોરડો જેવું છે, પકડી અને વરંડો ઠેકી જાય છે. ઓલી બાજુ ઉતરે છે તો ખ્યાલ આવે છે કે તો મોટો સાપ હોય છે, મોટો સાપ. એ સાપને પકડીને ઓલી બાજુ ઉતરી જાય છે, બરાબર. કઈ ભાન રહેતું નથી, ખખડાવે છે. ચિંતામણી આવે છે, ખોલે છે, અને બધી એને વાત કરે છે. તને ખબર છે હું અહીં બંધ કરીને બેઠી છું, મારી રાહ નથી જોતી, તને મળવા માટે મેં કેટલા કષ્ટો ઉઠાવ્યા છે, બધી વાત કરે છે. અને ચિંતામણી છે એના દેહની અંદર કહેવાય કે એના ગુરુ આવે છે, બિલ્વમંગલ ઠાકોર, અને કહે છે કે તમને મારા શરીરમાં આટલી બધી આસક્તિ છે, કાશ આટલી આસક્તિ તમે કૃષ્ણના ચરણોમાં રાખી હોત ને તો તમારું સીધું ધામમાં તમે જતા રહો, તમે હેરાન ના થતા અહીંયા, બરાબર. ખડકેરા ગુરુ છે, પૂર્વજન્મના ગુરુ, બરાબર. શું કામ કૃષ્ણજી આપણને કહે છે, ચોથા અધ્યાયમાં કહે છે ગુરુ શિષ્ય પરંપરા શું કામ સમજાવે છે, શું કામ એમ કહે છે કે કઈ રીતના જ્ઞાન લેવું જોઈએ, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. ભગવાન શું કામ કહે છે કે ગુરુ પાસે જા, વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ, એની સેવા કર. શું કામ કહે છે ભગવાન? ગુરુનું ખૂબ મહત્વ છે. ગુરુ છે એ જ્યાં સુધી તમે કૃષ્ણના ચરણોમાં ના જાવ ને ત્યાં સુધી એ તમને છોડે નહીં. તમારા ગુરુ ભલે આ કહેવાય કે ધરાતલ ઉપર ના હોય તો પણ એ તમને છોડે નહીં. ગુરુનો ખૂબ મહિમા છે. તો ગુરુ છે એ ચિંતામણીમાં આવે છે, પૂર્વજન્મના ગુરુ, બરાબર. જન્મ જન્માંતર સુધી કહેવાય ને કે મેં તમને કીધું છોડે નહીં ગુરુ, તો છોડતા નથી આને પણ, અને આવે છે અને આ બધી વાત એને કરે છે કે આટલી આસક્તિ આના શરીરમાં રાખે છો, એના કરતા કૃષ્ણના ચરણોમાં આસક્તિ રાખ. અને ડાયરેક્ટ આને જ્ઞાન થઈ જાય છે, સીધા નીકળી જાય છે ત્યાંથી વૃંદાવન, બધું છોડી દે છે, ચાલો હવે પૂરું, વૃંદાવન જાય છે. પણ હવે તો માનસિક વૃત્તિ તો પેલાની હતી એની જ. રસ્તામાં એક સુંદર સ્ત્રી દેખાય છે જંગલમાં જતા જતા, તો આ ભાઈ પાછળ જાય છે, બરાબર. એમ કરતા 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 પીછો કરતા કરતા જાય છે તો ઓલી જે સુંદર સ્ત્રી છે છેક એનું ઘર આવી જાય છે. બાર ઓટલો હોય છે, મોટું વૃક્ષ હોય છે, અને એ સુંદર સ્ત્રીનો પતિ ત્યાં બેઠો હોય છે, અને ઓલા જે માતાજી છે એ તો ઝૂંપડીમાં અંદર જતા રહે છે, અને આને કહેતા જાય છે કે જોવો ને એક કોઈક મારો પીછો કરતો કરતો મારી પાછળ આવે છે, બરાબર. તો પછી કહેવાય કે આ જે બિલ્વમંગલ ઠાકોર ત્યાં આવે છે તો ઓલા જે મહાત્મા છે જે આપણે આના પતિ છે આપણા સુંદર સ્ત્રીના, એ કહે છે કે ભાઈ શું છે, ભાઈ શું પ્રોબ્લેમ છે, કેમ પાછળ આવો છો? એ કે કાંઈ નહીં, તમારી પત્નીને એકવાર બહાર બોલાવવાનું. હવે એ સમયે તો વિનમ્રતાથી પૂછે, ભદ્ર સમાજ હોય, બરાબર, કે માતાજીને બહાર બોલાવો. તો એ કહેવાય કે બેન બહાર આવે છે, સુંદર સ્ત્રી બહાર આવે છે, અને બિલ્વમંગલ ઠાકોર એને કહે છે કે તમે તમારા વાળની પીન મને આપો. તો ઓલા બેન છે તરત પીન આપે. હવે કોઈ માણસ માગે એટલે જનરલી એ સમય કોઈ કઈ ના પાડે, બરાબર. આપો એટલે આપી દે, તરત આપે છે. અને શું કરે છે બિલ્વમંગલ ઠાકોર? તરત એ પીન લઈ બંને આંખો ફોડી નાખે છે, બે આંખો ફોડી નાખે, બે. કે આ આંખ જ છે ને એ જ મને મારા કૃષ્ણથી દૂર લઈ જાય છે અને મને આસક્તિ કરાવે છે, બરાબર, કામ વાસના જગાડે છે. બંને આંખ ફોડી નાખે છે. હવે આ ઘટના ઉપરથી આપણે કોપી નથી કરવાની, કહેવાનો મતલબ, પણ અનન્ય ભક્તિ કેવી હોય, ભગવાનના ભક્તો કેવા હોય એનું એક ઉદાહરણ છે. આપણી પાસે ઘણા ઈઝી રસ્તાઓ પણ છે, બરાબર. પછી બંને આંખ ફોડી નાખે છે, કઈ દેખાય નહીં, વૃંદાવન જાય છે. 700 વર્ષ સુધી ભગવાનનું કીર્તન કરે છે. ખૂબ આપણા ઇસ્કોનની અંદર ખૂબ એમના ભજનો પણ ગવાય છે. તો તમે જુઓ એ સામે તમારી સામે દ્રશ્ય છે, બિલ્વમંગલ ઠાકોરને આંખે દેખાતું નથી, કીર્તન કરે છે. કૃષ્ણજી જો સામે બેઠા છે આમ હાથ રાખીને, નાના એવા. રોજ ઠાકોરજી એના ભજન સાંભળવા આવે, રોજ એના, બરાબર, એના કહેવાય ભજન સાંભળવા. મુક્તિ અને મૃત્યુ બંનેને એ કહેવાય કે પરાસ્ત કરે છે. મુક્તિ નથી જોઈતી, મારે તો મારા કૃષ્ણનું ભજન કરવું છે. તો આ રીતના આપણે કૃષ્ણને ભજીએ, શ્રદ્ધાથી આપણે ભજીએ તો
ભગવાન કહે છે કે આવો ભક્ત છે મને ખૂબ પ્રિય છે. એટલે મારી પણ તમને બધાને વિનંતી છે કે તમે બધા પણ ભક્તિમય સેવામાં આગળ આવો. ભક્તિ વૃક્ષાના ક્લાસ આની પેરેલલ આપણે હમણાં ચાલુ થશે. તમને બધાને ભક્તિ વૃક્ષામાં એડ કરીશું. બરાબર છે. લેવલ 1 તમે બધા રિપીટ કરો. નવું લેવલ 1 ની એનાઉન્સમેન્ટ થઈ ગઈ છે. તમે બધા પબ્લિસિટી કરો, જોઈન કરો. અને લેવલ 2 માં જરૂરથી જોઈન કરો. જરૂરથી લેવલ 2 માં આવો, કારણ કે બહુ ડિટેલ સ્ટડી આપણે લેવલ 2 માં કરાવતા હોઈએ છીએ. મંદિરના બધા પ્રોગ્રામ છે એની અંદર તમે એડ થાવ. એક માળા કરો એટલીસ્ટ. બરાબર. આ સાથે આ ચેપ્ટર તો અહીં પૂર્ણ થાય છે, પણ મારે આ ચેપ્ટરને લગતી એક બીજી સ્લાઇડ છે એ મારે રન કરવી છે. હું વધીને તમારી 2-3 મિનિટ લઈશ, બહુ જાજુ નહીં લઉં. તો અત્યારે આપણું જે મંદિર છે ઇસ્કોન મેંગલુરુ, બરાબર, તો અત્યારે આપણા જે ઠાકોરજી છે એ એક આપણા ડુપ્લેક્સ ની અંદર બિરાજમાન છે. બહુ ભવ્ય મંદિર નથી આપણે. તો જ્યારથી રામાનંદ દાસ પ્રભુએ આ મુહિમ ચલાવે, આ જે જ્ઞાન યજ્ઞ નિસ્વાર્થ ભાવે કરેલું, ને કોઈ આમાં આસક્તિ નથી કે મને આવું કોઈ ફળ મળે, તો કહેવાય કે ખૂબ આમાંથી રિવાર્ડ મળે છે. ઘણા બધા ભક્તો કહે છે, ઘણા બધા ભક્તો ત્યાં જાય છે, બરાબર, કારણ કે નજીક ના હોય તે જઈ શકે ને, આટલું સુંદર જ્ઞાન નિસ્વાર્થ ભાવે મળતું હોય તો જાય છે અને કહે છે પ્રભુજી આપણે ઠાકોરજીનું મંદિર બનાવીએ. બરાબર. તો ઘણા બધા એમાં ડોનેશન આપે છે. બરાબર. તો અત્યારે આ જે તમારી સામે જે જગ્યા જોવો છો એ જગ્યા આપણે કહેવાય પરચેસ કરી લીધી છે ઠાકોરજી માટે. બરાબર. અને એમાં આપણે આ જે પ્લાન જોવો છો આટલી જગ્યા છે આપણી, 3 એકર જગ્યા આપણે લીધી છે. ભૂમિપૂજન આપણે એનું થઈ ગયું છે. તમને બધાને વિનંતી છે કે તમારાથી જે કઈ શક્ય હોય એ તમે એમાં સેવા આપી શકો. સમુદ્ર પુરાણ ની અંદર લખે છે કે મંદિર બનાવવા માટે જો કોઈ ફંડ આપે, ફાળો આપે, તો એની 7 જનરેશન છે ને એની મુક્તિ થઈ જાય. આગળની જે કઈ 7 જનરેશન છે, બરાબર. આપણે જોયું હતું ને ઉદાહરણ નૃગ રાજાનું, બરાબર. નૃગ રાજાના ઉદાહરણમાં શું હતું કે એક સાધુ સંતો આવે છે તો રાધા કૃષ્ણના મંદિર માટે ડોનેશન માંગે છે, નૃગ રાજા ડોનેશન આપે છે. ઓલા બ્રાહ્મણોના શ્રાપના કારણે ગરોળી બને છે, પણ આ બ્રાહ્મણોના આશીર્વાદના કારણે એને ઠાકોરજી પ્રાપ્ત થાય છે, કારણ કે મંદિર માટે ડોનેશન આપે છે. બરાબર. તો આપણા શ્રી રાધા ગોવિંદજી છે. બરાબર. અને આવી નાની નાની સેવાઓ છે. જુઓ તમે, 500 રૂપિયાથી નાની સેવા ચાલુ થાય કે એક ઈંટ છે 500 રૂપિયા, બરાબર, 2 બ્રિક છે, 5 બ્રિક છે, 7,500, 15,000, વોટેવર. બરાબર. તો તમે આવી નાની નાની સેવાઓ કરી શકો છો. બરાબર. જેવી તમારી શક્તિ. બરાબર. પછી હમણાં લાઈફ પેટ્રોલ મેમ્બરશિપ ની આપણે વાત થઈ ગઈ. બરાબર. મેં તમને હમણાં વાત કરી એ પ્રમાણે કે એ તમારું મેમ્બરશિપ, તમને એમાં કે કાર્ડ મળે, તમે રોકાઈ શકો આપણા બધા મંદિરે. 35,555 જેવી અમાઉન્ટ છે, જેમાં તમને બધી બુક્સ મળે છે, રહેવાનો ફાયદો મળે છે. બરાબર. પછી આગળ ઘણી બધી સેવાઓ છે. બરાબર. તમે ગમે ત્યારે જાઓ તો તમે રોકાવા મળે આપણા મંદિરમાં. બરાબર. આ બધું મળશે, ચિંતા નહીં કરો. કદાચ તમે ના ડોનેશન આપો તો પણ તમે ત્યાં જશો તો તમને સેવા મળશે, રોકાવાની વ્યવસ્થા મળશે. બરાબર. પણ ઠાકોરજી જેમ કહે છે એમ આપણે આપણા જે કર્મનું જે ફળ આપણને મળે છે, તો એમાંથી કદાચ નાનો એવો ભાગ આપણે ઠાકોરજી માટે કેમ આપણે અર્પણ ના કરીએ. બરાબર. પછી મોટી સેવાઓ પણ છે. બરાબર. કોઈ કેપેબલ હોય તો 1,08,000 ધર્મ અધિકારીની સેવા છે, 2,70,000 ની સેવાઓ છે, 5,40,000, 10,01,000, આવી મોટી મોટી પણ સેવાઓ છે. બરાબર. ને નાની નાની સેવા આપણે વાત થઈ ગઈ ને, વન ટાઈમ સેવા છે, મંથલી સેવા છે, બરાબર, એક ઈંટની સેવા છે. આ બધી સેવાઓ છે, આ તમે કરી શકો. એકદમ નાની સેવામાં નિત્ય ભોગ, આપણે ભગવાનને ભોગ લગાડીએ 500 રૂપિયાથી, એકદમ નાની સેવાઓ છે. બરાબર. ફૂલની સેવા છે, દૂધની સેવાઓ છે, ભગવાનને અભિષેક થાય એની સેવાઓ છે. બરાબર. આ બધું કરી શકીએ આપણે. તો શક્ય હોય તો તમે પ્રયત્ન કરજો. કોઈને કઈ ફોર્સ નથી, બિલકુલ ચિંતા નહીં કરતા. આપણો આ જે કોર્સ છે બિલકુલ નિસ્વાર્થ ભાવે ચાલી રહે, પણ કોઈ પણ આવો કોર્સ ચલાવવા માટે લક્ષ્મીની જરૂર પડે. આટલી મોટી પીપીટીઓ તૈયાર કરવી, તમને જે લિંક દ્વારા હું તમને લેક્ચર આપું છું એ ઝૂમની લિંક પણ પરચેસ કરવી પડે ને, તો આપણને આટલું 1.5-2 કલાક સુધી આપણે આ ફેસિલિટી મળે, રેકોર્ડિંગની ફેસિલિટી મળે. એક લિંકની કહેવાય ઘણી બધી કિંમત હોય છે, તો એ પણ થાય. બરાબર. બેકગ્રાઉન્ડમાં આ બધું આપણે કોઈકની પાસે અમુક કરાવવું પડતું હોય તો એ બધા ચાર્જ લાગતા હોય. બાકી બધા ટીચર્સ, બધા વોલન્ટિયરો નિસ્વાર્થ ભાવે સેવા આપે છે, ટોટલ ફ્રી ઓફ કોસ્ટ સેવા આપે છે. બરાબર. તો શક્ય હોય તો તમે સેવા કરી શકો છો. ઓકે. આ સાથે આ ચેપ્ટર અહીં પૂર્ણ કરું છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હવે કૃષ્ણ આપણે પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ. હરે આપણે કૃષ્ણ. બધા સાથે મળીને એક જપ કરી લઈએ.